4 के 5,000 का शेयर है। एक गाय ने 1,000 क्या था फरीद भैया? चलो ना हमने मन नहीं करो, हमने आकर के दो। हाँ फरीद भाई जवाब માણસ હારો તો સરસ હતો, એ મસ્ત કરતો, એ ફરી બે કર્યા કરતો અને હારી એ તો શીખબર. હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે આપણે મળી રહ્યા છીએ 35મી બેચ લેવલ 1 અને 15મા અધ્યાયની ચર્ચા કરવા માટે. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. પુષ્પાજી, હીર પટેલજી, ભાવના પટેલજી એન્ડ ગાયત્રીજી, જિગ્નેશ દરબારજી, કૌશિકાજી, કિરણદાસજી, પારુલ ફાયાણીજી, ઉપાસનાજી, દક્ષાજી, વિરલજી. થેન્ક યુ. દંડવત પ્રણામ પ્રભુ, વેલકમ. કોર્સ તમને બનાવ્યા છે. અચ્છા, ગાયત્રીજી બની ગયા. કે તમે હેન્ડ રેઝ કરો ને પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ બાપુ, વેલકમ. જલ્પાજી વેલકમ, સ્વાગત છે તમારું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અચ્છા, જતીન પ્રભુ છો તમે એમ ને? ઠક્કર લખેલું છે. હા પ્રભુજી, હરે કૃષ્ણ. એક બીજા મધુસૂદન ઠક્કર પ્રભુ પણ છે, મને એમ કહે છે. યસ, થેન્ક યુ પ્રભુ ફોર જોઈનિંગ. અલ્પાજી વેલકમ. આરતીજી, ડોક્ટર દીપ્તિ પંડ્યાજી વેલકમ, સ્વાગત છે. ઓકે, સમય થઈ ગયો છે. હરે કૃષ્ણ માતાજી. આપણે શરૂઆત કરીએ. આપણા વહાલા, આપણા પ્રિય શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન કરીશું અને સેશનની શરૂઆત કરવા આપણે જઈ રહ્યા છીએ. ભગવાનને ખૂબ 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 હૃદયપૂર્વક મંગલાચરણ અર્પિત કરીએ. ગુરુ મહારાજને પ્રાર્થના કરીએ ખૂબ જ ભાવપૂર્વક કે આપણે આ બધા અધ્યાયો સમજાય, અને ખાલી સમજાય નહીં પણ આપણે જીવનમાં ઉતારી શકીએ. ભગવદ ગીતાને જીવનમાં ઉતારવાની છે. એક એક શ્લોકને આપણે જીવવાનો છે. તો એના માટે ભગવાનની કૃપાની આપણને જરૂર પડશે. તો આપણે એમને ખૂબ જ હૃદયપૂર્વક પ્રણામ કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજી મહારાજના ચરણોમાં વંદન કરીએ. શ્રી પ્રભુપાદજી, જય પતાકા સ્વામીજી મહારાજ, પરમ કૃપાળુ નામની સદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીશું. શરૂઆત કરીશું મંગલાચરણથી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીન બંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ એવરીવન. હરે હરે કૃષ્ણ. વેલકમ એવરીવન. સ્વાગત છે તમારું બધાનું. ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત છે. અને શરૂઆત કરીશું 15મો અધ્યાય. ઘણા બધાનો ફેવરિટ અધ્યાય હોય છે. 15મો, 12મો અને 18મો. આ 3 અધ્યાય એવા છે કે ઘણા બધા ઘરમાં રેગ્યુલર આમનું પઠન થતું હોય. અને ઘણા બધા એવા માણસો મેં જોયા છે
કે ને આ અધ્યાય ભલે ઘણી વખત ડિવોશનલ સર્વિસમાં ના હોય પણ ઓલું ભગવદ ગીતા વાંચવી છે એમ કરીને વાંચતા હોય, શ્લોક પણ યાદ હોય. ઘણા બધાને જોઈએ છે 12મા અધ્યાયના બધા શ્લોક યાદ હોય. પછી ભલે ભક્તિ ના કરતા હોય, એમાં કીધું છે અનન્ય ભક્તિ, સાધના ભક્તિ, આ નથી હોતું, પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટ નથી. એટલે સૌથી મહત્વનું શું છે? ભગવદ ગીતાને જીવનમાં ઉતારવાનું છે. બરાબર, જેટલી ઉતરે એટલી. 100% તો આપણાથી કદાચ પોસિબલ નથી, પણ જેટલી ઉતરે. ભગવાન તો કે છે ને સ્વલ્પમ યશ, થોડુંક જ, થોડીક પણ ભગવાનની સેવા કરીશું તો ભગવાન કે હું રેસિપ્રોકેટ કરું છું. સરસ મજાનું પિક્ચર છે. અધ્યાયનું નામ છે પૂર્ણ પુરુષોત્તમ યોગ. સામે તમે પિક્ચર જોઈ રહ્યા છો કોર્નરમાં. તો કયો પ્રસંગ છે તમને ખ્યાલ છે? જ્યારે સુદામાના ઘરે ગયા હતા તે છે? નહીં. દ્વારિકામાં પાછા પધારે છે અત્યારે ભાગવતમાં ચાલે છે ને, દ્વારકા ભગવાન રિટર્ન. દ્વારકા રિટર્ન આવે હસ્તિનાપુર થી, અને ભાગવતમ ની અંદર જે કોઈ ચર્ચાઓ છે દ્વારકાવાસીઓની, એ આપણે જાણીએ તો આપણે એમ થાય આહા કેટલો પ્રેમ છે કૃષ્ણ પ્રત્યે. રોજે અત્યારે હું તમને બધાને ખાસ કહું છું કે સમય અનુકૂળતા બધું હોય ને તમે ભાગવતમ જોઈન કરો 7 થી 8. બરાબર, ભાગવતમ ની અંદર જે રસ છે, કૃષ્ણ સાથે પ્રેમ છે, ભાગવતમ જયારે સમજીશું ત્યારે આપની સાથે પ્રેમ, આપણને એમની સાથે પ્રેમ થશે. કારણ કે ત્યાં ભક્તોની ચર્ચા છે, ભગવાનની ચર્ચા છે, મહાભાગવતોની ચર્ચા છે, એમના જીવન ચરિત્રની ચર્ચાઓ છે. તો ભગવાન દ્વારિકામાં પ્રવેશ કરી રહ્યા છે. દ્વારકાવાસીને કોઈને કહેવાની જરૂર નથી, અને કોઈને ભગવદ ગીતા ભણાવવાની જરૂર નથી કે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે. જેમ વ્રજવાસીઓને ભણાવવાની જરૂર નથી, એમ દ્વારકાવાસીઓને પણ એકદમ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા મારા ભગવાન ક્યારે આવશે, મારા ભગવાન ક્યારે આવશે. જેવા ભગવાનની એન્ટ્રી થાય છે, આખું દ્વારકા સુશોભિત કરે છે, બધા ખૂબ આતુરતાપૂર્વક ભગવાનનું સ્વાગત કરે છે. તો એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન નું ઓળખાણ કોણ કરાવે આપણને? શીલ પ્રભુપાદજી આપને કરાવે છે. કારણ કે ભગવાન છે ને, એ ભગવાન તો કે છે ને, જયારે અંબરીશ મહારાજ નો પ્રસંગ આવે છે ભાગવતમ ની અંદર, તો ભગવાન કહે છે અહમ ભક્ત પરાધીનો, હું તો મારા ભક્ત દ્વારા વહેંચાયેલો છું, પરાધીન છું. વિચાર કરો, અખિલ બ્રહ્માંડના સ્વામી એમ કે છે અહમ ભક્ત પરાધીન. તો કોણ આપણને ભગવાન કોણ આપી શકે? જેની પાસે હોય એ આપી શકે ને. મારી પાસે 2 લાખ રૂપિયા હોય તો તમને હું 1 લાખ રૂપિયા આપી શકું. મારી પાસે જ ના હોય, ફકડ ગિરધારી ફકડ હું જ હોય તો હું તમને શું આપવાનું? બરાબર. તો જેની પાસે ભગવાન છે એવા મહાભાગવતો અને ભગવાનના શુદ્ધ પક્ષી પ્રભુપાદ જે આપણને ભગવાન આપી શકે, એ આપણને ઓળખાણ કરાવી શકે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે. બાકી તમારા અને મારા ઘરમાં કૃષ્ણજીની છબી હતી, ફોટો હતો, બરાબર, પણ આપણે તો ખબર જ નથી કે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે. આપણા માટે બધું સમાન. બરાબર. પછી શિવજી હોય, બ્રહ્માજી હોય, દેવીઓ હોય, કુળદેવી છે, માતાજી છે, સુરાપુરા છે, ઘણા બધાના સુરાપુરા હોય, એટલું બધું હોય. અને આપણી દ્રષ્ટિએ બધું સમાન છે જ્યાં સુધી આપણે શાસ્ત્ર નથી વાંચતા. અને એ સૌથી મોટો અપરાધ છે. પદ્મ પુરાણનો સેકન્ડ ઓફેન્સ છે, સેકન્ડ ઓફેન્સ છે. ત્યારે તમે દેવી દેવતાઓને ભગવાન સાથે કમ્પેર કરો છો તો એ સેકન્ડ ઓફેન્સ છે. નામ જપ તમે બધા કરો છો, તમે બધા જપ કરતા હોય તો એક પણ ઓફેન્સ ના થાય. અઘરું છે, પણ એટલીસ્ટ પ્રયાસ કરવો જોઈએ કે જેટલા ઓફેન્સમાંથી આપણે, જેટલા અપરાધ, નામ અપરાધમાંથી આપણે મુક્ત મેળવી શકીએ, બાકાત રહી શકીએ, એનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. તો આજનો અધ્યાય ભગવાન છે એ પોતાના દ્વારા જ કરી રહ્યા છે. અર્જુનનો પ્રશ્ન નથી આ. કારણ કે ગઈકાલે 14મો અધ્યાય આપણે ભણ્યા ને, તો 14મા અધ્યાયમાં આપણે જોયું સત્વ, રજ અને તમ 3 પ્રકારના ગુણોની ચર્ચા છે. અને ભગવાન અર્જુનને એમ કે છે કે 3 ગુણોથી અર્જુન તારે પરે થવાનું છે. અને તો તું મારા જેવી દિવ્ય પ્રકૃતિને પામીશ, તું મારા ભાવને પામીશ. આપણે ગઈકાલે આ ચર્ચા કરી, બરાબર. દિવ્ય પ્રકૃતિને આપણે ગઈકાલે ચર્ચા કરી કે દિવ્ય પ્રકૃતિ એટલે ભગવાન જેવું સ્વરૂપ. એટલે આપણે ભગવાન નથી બની જતા, પણ આપણને પણ આધ્યાત્મિક બોડી પ્રાપ્ત થાય છે. આધ્યાત્મિક સ્પિરિચ્યુઅલ બોડી કે જે સત, ચિત્ત અને આનંદ સ્વરૂપ છે, જે શાશ્વત છે. બરાબર. હવે આવું બોડી પ્રાપ્ત થાય તો જવાનું ક્યાં? આવું બોડી ક્યાં? અહીંયા ભૌતિક જગતમાં પ્રાપ્ત થશે? પૃથ્વી ઉપર આવું બોડી પ્રાપ્ત થાય નહીં. ક્યાં પ્રાપ્ત થાય? ભગવાનના ધામમાં, ગોલોક વૃંદાવન ધામમાં આપણને સ્પિરિચ્યુઅલ બોડી પ્રાપ્ત થાય.
એટલા માટે અર્જુનના હૃદયમાં પ્રશ્ન હોય, તમારા બધા અને મારા અંતઃકરણમાં પ્રશ્ન હોય. ભગવાન તમે કીધું તો ખરી તમારા જેવું પ્રકૃતિ પ્રાપ્ત થાય, પણ તમારે જેવી પ્રકૃતિ પ્રાપ્ત થાય તો ક્યાં આવવાનું, ત્યાં કેવું હોય, એ જગ્યા કેવી છે, બરાબર. તો ભગવાન આ અધ્યાયની અંદર ભૌતિક જગત, આધ્યાત્મિક જગત અને પોતાના વિશે ઘણું બધું કહે છે. ઘણા બધા ડાઉટ આપણા ક્લિયર થાય છે આ અધ્યાયની અંદર. તો પહેલા શ્લોકની અંદર ભગવાન કહે છે, ઉર્ધ્વ મૂલ અધ શાખમ અસ્વસ્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિદ. હવે ભગવાન શરૂઆત કરે છે ઉદાહરણ આપીને, એક્ઝામ્પલ આપીને, કારણ કે અઘરો ટોપિક છે ને, થોડુંક અઘરું છે. આપણને એવું છે કે ભાઈ અહીંયા જ છે બધું, જે કઈ છે મજા અહીંયા જ છે, જીવવાનું અહીંયા છે, મરવાનું અહીંયા છે, બરાબર. કદાચ ફરીથી જીવન મળે તો કે આઈના મળવાનું છે, જો કોઈ માનતું હોય તો. ધામ વિશે ઓછા માને છે, આઈના પાછો જન્મ છે. અથવા તો 99.9999% તો માને છે એવું કે બસ મરી ગયા એટલે વાત પૂરી થઈ ગઈ. મજા કરી લો ને ભાઈ, કોને ખબર મરી ગયા પછી બીજો જન્મ છે કે નહીં, બરાબર. એટલા માટે ભગવાન શરૂઆત કરે છે અહીંથી ઉદાહરણ આપીને, કારણ કે અઘરો પોઈન્ટ છે, થોડોક સમજવું. ક્યાં ધામ છે, ક્યાં આપણું જગત છે, ક્યાં ભગવાનનું જગત છે. તો ભગવાન કહે છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે. અશ્વત્થ એટલે વડનું વૃક્ષ. તેના મૂળ ઉપરની તરફ જાય છે, શાખાઓ નીચે તરફ છે, પાંદડા વેદ મંત્રો છે, અને આ વૃક્ષને જાણે છે, વેદોનો જ્ઞાતા છે. હવે ઊંધું વૃક્ષ, બધું ઊંધું. શરૂઆત તો કે ઊંધા ઊંધા ઝાડવાથી, મૂળિયા ઉપર, પાંદડા નીચે, શાખાઓ નીચે. અને એ પાછું આ ઊંધા ઝાડવાને જાણી લો તો ભગવાન એમ કે છે કે વેદોનો જ્ઞાતા છે. આ ભાઈ કેવું, વેદો વાંચવા માટે આટલું બધું મહેનત કરવી પડે, પણ ભગવાન એમ કે છે કે આટલું જાણી લો તો વેદોને જ્ઞાતા છો. તો તમે આવું ઊંધું વૃક્ષ જોયું છે ક્યારે? ક્યાં જોયું છે? ધાર્મી માતાજી, તમે ઊંધું વૃક્ષ જોયું છે? પ્રતિબિંબ સ્વરૂપે. હા, કોણ બોલે છે? અચ્છા, મહેશજી. યસ, એક પ્રતિબિંબ સ્વરૂપે. ઓકે મહેશજી, બોલો. બીજે ક્યાંય જોયું છે કોઈએ ઊંધું ઝાડવું? આપણે નાના હોઈએ ને ત્યારે ઝાડ ઉપર લટકીએ ને ત્યારે ઊંધું દેખાય. બરી બોલ, ખુબ સરસ. જો બે રીતના આપણને ઊંધું દેખાય. એક આપણે ઊંધા લટકા હોય, આવા આપણે વાંદર વેડા કર્યા હોય ને નાના હોય ત્યારે. પેલાના જમાનામાં થતું. અત્યારે તો મા બાપ બહુ સેન્સિટિવ થઈ ગયા. છોકરાને બહાર ના નીકળવા દે, આમ થઈ જશે તો તેમ. અને આપણે બધા ક્યાંય રખડતા હતા, નેઠોડ નતો, ગોતવા આવવા પડતા સાંજે, બરાબર. તો આવા બધા આપણે આવતા ને પછી પડીને આવીને ઘરે આપણે કહીએ નહીં, કારણ કે ઘરે આવીને કહીએ તો પાછી 2 લાકડી બીજી પડે, લાયગા ઉપર બીજી 2 લાકડી પડે. ઘરે આવીને કહેવાનું નહીં. આવું થયું હતું મારી સાથે. એક વખત બહાર ગયા હતા ને કોઈકના ઘરે, તો એનો ડોગ હતું નાનું એવું, બોલું કેવાય પોમેરેન, ઇંગ્લિશ કૂતરું. તો ઇંગ્લિશ કૂતરું દોડીને મને અહીંયા કે હાથમાં કરડી ગયું. પછી ઘરે જઈને કીધું જ નહીં 4-5 દિવસ. કઈ તો બીજી 2 લાકડી બીજી પડે, દાદા બીજી 2 લાકડી ઠપકારે. તો આપણા સમયમાં આવું થતું, ઊંધા લટકવાનું. અત્યારે તો આ બાળકોને આ બધું રસ પ્રાપ્ત નથી થતો, જનરલી જોવા મળે. તો 2 રીતના આ ઊંધું વૃક્ષની કલ્પના થઈ શકે, જોઈ શકાય. એક તો ઊંધા લટકીને, અને બીજું શાંત સરોવર હોય, શાંત ડેમ હોય, અને એની સામેની પારે તમે જોવો ને એક બાજુ, તો સામેની સાઈડ ને બધા ઝાડવાઓ ત્યાં પ્રતિબિંબ સ્વરૂપે ઊંધા દેખાય. પણ આ 2 કન્ડિશન એવી છે ને કે 2 કન્ડિશનમાં તમને એક વસ્તુનો 100% ખ્યાલ છે કે હું જે જોઉં છું ને ખરેખર ઊંધું નથી. એ તો પરાવર્તન છે, મને દેખાય છે, બરાબર. કારણ કે મારી ઇન્દ્રિય અપૂર્ણ છે ને, એટલે મને એવું દેખાય છે. બાકી ઊંધું નથી, પરાવર્તન છે, બરાબર. તો ભગવાન આ ઉદાહરણ થકી આપણને સમજાવવા આવી રહ્યા છે કે આ ભૌતિક જગતની અંદર જે કંઈ છે એ આધ્યાત્મિક જગતનું પરાવર્તન છે, બરાબર. આધ્યાત્મિક જગતનું પરાવર્તન છે, શાશ્વત નથી. ભગવાનનું ધામ કેવું છે? શાશ્વત છે. પણ આ જગત છે શાશ્વત નથી. આ વારંવાર મિની પ્રલય, મહાપ્રલય, કંઈક ને કંઈક આવે. છતાં તમને મને એમ થાય કે ના ના શાશ્વત છે, મારું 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 મારું. આપણે ઇવન મકાન બનાવીએ છીએ, એટલા ઊંડા પાયા ને એટલું બધું મેટલ ને એવો સિમેન્ટ વાપરી, જાણે એમ થાય કે આ બસ 2-5 હજાર વર્ષ સુધી આ મકાન ને કઈ થવું જ ના જોઈએ. આપણને એવું લાગે જાણે કે આપણે શાશ્વત રહેવાના છીએ. તમે જો ખોદકામ થાય છે, બરાબર, તો હડપ્પા સંસ્કૃતિના અવશેષો મળી આવે છે, તક્ષશિલા, નાલંદા, બરાબર. આ બધા અવશેષો મળી આવે છે. આખા નગરો નાશ થઈ ગયા હતા, ધ્વંસ થઈ ગયા હતા. મોટી મોટી યુનિવર્સિટીઓ નાશ થઈ ગયા છે. તો મતલબ કહેવાનો આ જગતની અંદર જે કંઈ તમે જોઈ રહ્યા છો, પછી એ તાજમહેલ હોય તો પણ ભલે, અને એ લાલ કિલ્લા હોય તો પણ ભલે, કાંઈ પણ હોય, એ કેવું છે?
શાશ્વત નથી. પણ આપણને એમ થાય કાંઈ જ મજા છે, અહીં બહુ મજા આવે, ભગવાન બહુ મજા. અરે મજા, જન્મ મૃત્યુ જરા વ્યાધિનું શું? કેમ બચી શકીશું જન્મ મૃત્યુ જરા વ્યાધિથી? દુઃખાલયમ અશાશ્વતમ 8મા અધ્યાયના 15મા શ્લોકમાં ભગવાન સ્વયં કહે છે કે દુઃખાલયમ છે, અહીંથી બહાર નીકળવું જોઈએ. બરાબર. તો સરસ મજાનું એક એનાલોજી અહીંયા પીપીટીમાં મૂકેલી છે. તમને ખ્યાલ આવે છે આના ઉપરથી આપણે શું સમજી શકાય છે? આ ઉદાહરણ ઉપરથી કોઈને 2 શબ્દ કહી શકે એમ છે? કિરણદાસજી, તમે કઈ પ્રકાશ પાડશો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જે વચ્ચેનો જે રસ્તો છે આધ્યાત્મિક જગત માટેનો, એ બહુ અઘરો રસ્તો છે. ઓકે. ગમે ત્યારે આપણે એમાંથી શું કહેવાય પડી જવાનો બહુ ભય રહે છે. એટલે ખૂબ ધ્યાનથી આપણે ધ્યાન રાખવું જોઈએ. બરાબર છે પ્રભુ, થેન્ક યુ, થેન્ક યુ. ઝંખનાજી, તમારે કઈ પ્રકાશ પાડવો છે? આ પિક્ચર ઉપર કઈ સમજાવવાની કોશિશ કરવી છે? ઝંખનાજી, નિરુપમા ત્રિવેદીજી, બોલવું જોઈએ. હા, ક્લાસમાં આવે ને તો વિડીયો ઓન રાખવો જોઈએ, ચર્ચામાં ભાગ લેવો જોઈએ, જેનાથી શું થાય, સરળતાથી સમજાઈ જાય આપણને અને આપણે ક્લાસ એટેન્ટિવલી આપણે એટેન્ડ કરીએ. હા, રૂપલજી, શું પ્રકાશ પાડી શકો? બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત વચ્ચે જે રસ્તો છે એ મતલબ એમ બહુ પડી જવાનો છે, એમાં બીક હોય એવી ખાઈ જે આપણે કહીએ ને. ઓકે, ઓકે, યસ, હરે કૃષ્ણ ગ્રેટ. પ્રભુ. હાજી બાપુ, બોલો બોલો. પ્રભુજી, આ જે પુલ બતાવે છે ને એને ભૌતિક જગતનું રૂપક હા, મૂક્યું છે. બરાબર. એ શબ્દ મારે સાંભળવો હતો. એકચ્યુઅલી એ જે પુલ છે ને એ જ ભૌતિક જગત છે, બ્રિજ છે એ જ ભૌતિક જગત. શું કામ બ્રિજ ભૌતિક જગત છે? તો કે અનંત યોનિઓમાં ફરી ફરીને એક બ્રિજ પ્રાપ્ત થાય. એ બ્રિજનું નામ છે મનુષ્ય જન્મ. એ બ્રિજનું નામ છે મનુષ્ય જન્મ. જો આ ચુકાઈ ગયું તો ફરીથી નીચલી યોનિ પ્રાપ્ત થાય, ફરતા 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 પાછો મનુષ્ય જન્મ પ્રાપ્ત થાય. આ ચાલુ રહે છે. બરાબર. તો બ્રિજ છે. તો આપણને એમ થાય કે બહુ મજા આવે છે, એ બહુ જલસા છે, બહુ આનંદ છે. પણ જો તમે વિચાર કરો કે આ બ્રિજ ઉપર આપણે ઉભા હોય તો પવન, વાવાઝોડું, વંટોળ, વરસાદ, ટાઢ, તડકો, આ બધાનો ભય છે. આપણને લાગે કે અહીંથી દ્રશ્ય બહુ સારું દેખાય છે, નીચેનું સિનરી, ગ્રીનરી ખૂબ સરસ મજા આવે એવી છે, પણ અઘરું છે. એમ આ મનુષ્ય જીવનમાં આપણને એવું લાગે છે કે બહુ સારું છે, બહુ મજા આવે છે, બહુ આનંદ છે. પણ અધમથી અધમ યોની પ્રાપ્ત થતા વાર નથી લાગતી. ક્યારે આ પુલ તૂટી જાય? તમને ખબર છે કે વરસાદ આવે તો આ સડી જવાનું છે. આનું જે દોરડું છે, લાકડું છે, એક સમય સેમ આપણું પણ આ મનુષ્ય જીવન છે એ કાલરૂપી વરસાદ આપણી ઉપર પડી રહ્યો છે. કાલરૂપી વરસાદ. અને ધીમે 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 આ દોરડું, જીવન રૂપી જે દોરડું છે, કેવું છે? સડી રહ્યું છે. અને એક સમય ધડામ કરતું તૂટી જશે. તો એની પહેલા આપણે એવું કરવું જોઈએ કે આપણે દોડીને સામેનું જે ઘર રહ્યું ને ત્યાં જવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો આ મનુષ્ય જીવનમાં આપણે પ્રયત્ન કરવો જોઈએ કે આપણે ભગવત પ્રાપ્તિ માટે પ્રયત્ન કરીએ, ભગવાનના પવિત્ર નામનો જપ કરીએ. તો આ બધી એનાલોજીથી આપણે સમજી શકાય. અને બીજા શ્લોકની અંદર ભગવાન કહે છે કે આ વૃક્ષની શાખાઓ છે ઉપર જાય છે અને નીચે પણ પ્રસરે. તમે ઓલું વડનું ઝાડવું જોયું હશે ને? વડ ઉગે પછી એની જે શાખા હોય એમાંથી વડવાઈ ફૂટે, વડવાઈ પાછી નીચે આવે, એ વડવાઈ પાછું થડ બની જાય. બરાબર. અને ફરીથી એમાંથી બીજી શાખા ફૂટે, વડવાઈ નીચે આવે, એના મૂળિયા નીચે જાય, પાછી એમાંથી શાખા. તો આ ક્રમ ચાલુ રહે. સુરતમાં એક જગ્યાએ આવું વડ છે કે જેનું ઓરિજિનલ મૂળ છે, ઓરિજિનલ થડ ખ્યાલ જ નથી આવતો કોઈને કઈ જગ્યાએ છે. કપિલ વડ. કબીર વડ. કબીર વડ. પ્રભુજી, અમારા અહીંયા ગાંધીનગરમાં 15-20 કિલોમીટર દૂર એક છે. એમ? હા, બહુ ત્યાં ગવર્મેન્ટ અત્યારે વિકાસ કરી રહી છે. અચ્છા. હા, હા, બરાબર. તો જયારે જયારે આવા વડ જોવા જાવ ને તો આ અધ્યાય તરત યાદ આવી જવો જોઈએ આપણને. ઉપર જાય, નીચે જાય, ઉપર જાય, નીચે જાય. આપણે આ જ કરીએ છીએ, ઉપર જાય, નીચે જાય, ઉપર જાય, નીચે જાય. તો એની શાખા ઉપર અને નીચે બે બાજુ પ્રસરે છે. એનું કારણ છે પ્રકૃતિના 3 ગુણો એને પોષણ આપે છે. શું કામ? વડવાયુમાંથી ફૂટે ને પાછું મૂળ બને પાછું ઉપર જાય. કારણ પ્રકૃતિના 3 ગુણો સત્વ, રજ અને તમ. ગઈકાલે આપણે જોયું. સત્વ ગુણ છે સોનાની સાંકળ, રજો ગુણ છે ચાંદીની સાંકળ, તમો ગુણ છે
લોખંડની સાકર, મતલબ બધું બાંધે છે. એકમાં સુખ અને જ્ઞાનથી બાંધે છે, એકમાં સકામ કર્મથી બાંધે છે, એકમાં અજ્ઞાન, બરાબર, ઘોર તમોગુણ તો બાંધે છે. એના કારણે શું થાય, આપણે સત્વગુણમાં કામ કરીએ, રજોગુણમાં કામ કરીએ, તમોગુણમાં કામ કરીએ. સત્વગુણમાં ઉપર જાય, શાખા ઉપર ગઈ, રજોગુણ તમોગુણ, રજોગુણમાં બેલેન્સ, તમોગુણમાં નીચે, તો ક્રમ ચાલુ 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 ઉપર નીચે છે. એની ડાળખીઓ ઇન્દ્રિયના વિષયો છે. એમ થવાનું કારણ, કોઈ પણ વૃક્ષ વધે, તમારી આજુબાજુમાં પણ તમે વૃક્ષ જોતા, વૃક્ષ વધે, એનો ઘેરાવો વધે, એનું કારણ શું? એની ડાળખીઓ વધે તો જ ઘેરાવો વધે ને. કોઈ પણ વૃક્ષની ડાળખીઓ વધે તો ઘેરાવો વધે. એ આપણી ઇન્દ્રિય વિષયો છે. શું કામ? આપણું વૃક્ષ છે, આ જીવનનું વૃક્ષ, આ 84 લાખ યોનિઓની સફર વધતી જાય છે આપણી, એનો ઘેરાવો વધતો જાય છે. વાય? ઇન્દ્રિય વિષયો, મજા કરવી છે, ભોગવવું છે આપણે. આ યોનિમાં ઓલી યોનિમાં, આ યોનિમાં ઓલી, સતત આપણે શું કરવું છે? ભોગવવું છે. પછી આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે, આપણને નરકની યોનિઓ પણ પ્રાપ્ત કરાવે છે, અને માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. તો આ માનવ સમાજના સકામ કર્મો, મેં તમને કીધું એમ, સત્વ, રજ અને તમ ત્રણેય ગુણમાં કઈ પણ કાર્ય કરીએ મોસ્ટલી સકામ જ છે બધું. હવે ભગવાન આગળ રસ્તો આપશે કે કરવાનું શું. ભાઈ, આ જે ઊંધા વૃક્ષમાંથી બહાર નીકળવું હોય તો શું કરવાનું? 3 ગુણો વિશે આપણે ગઈકાલે ચર્ચા કરી હતી, અને પહેલા જ શ્લોકની અંદર ભગવાને એમ કીધું હતું કે 3 ગુણોનું જ્ઞાન એ કેવું જ્ઞાન છે. બોલો, ભગવાને એ અધ્યાયમાં એનું મહાત્મ્ય કીધું હતું પહેલા શ્લોકમાં. કેવું જ્ઞાન છે? જો કોઈને 3 ગુણોનું જ્ઞાન પ્રાપ્ત થાય તો કેવું? ગુણાતીત પ્રભુજી. ગુણાતીત. પણ ભગવાન એક શબ્દ વાપરે છે, મુનિઓને પણ સિદ્ધિ અપાવે. મુનિઓને પણ સિદ્ધિ અપાવે એવું એક જ્ઞાન છે. ભગવત પ્રાપ્તિ 3 ગુણોના જ્ઞાન વગર થવી શક્ય નથી. મેં તમને ગઈકાલે કીધું હતું, ઇવન ભગવત પ્રાપ્તિ તો આપણે દૂરનું વિચારીએ, પણ ઇવન ભૌતિક જગતમાં પણ સુખેથી રહેવું હોય, શાંતિથી રહેવું હોય, હેલ્ધી રહેવું હોય, સ્વાસ્થ્યપ્રદ જીવન જીવવું હોય, સમાજમાં સારું ખ્યાતિ નામના પ્રાપ્ત કરવી હોય, તો પણ સત્વ, રજ અને તમ આ 3 ગુણોનું જ્ઞાન છે ખૂબ જ જરૂરી છે. એટલે આગળ 7મા અધ્યાયમાં ભગવાને એવું કીધું હતું કે અર્જુન, હું તને એવું જ્ઞાન આપીશ ને કે જે ઇન્દ્રિય ગમ્ય અને દિવ્ય. આ શબ્દ તમને યાદ આવે છે? ઇન્દ્રિય ગમ્ય એટલે પ્રેક્ટિકલ નોલેજ. તો આ જ્ઞાન કેવું છે? સત્વ, રજ, તમ, પ્રેક્ટિકલ નોલેજ. જેવું જીવનમાં તમે એપ્લાય કરો ને. તો ગઈકાલે આપણે કિરણ પ્રભુ વિશે, એમના વિશે સાંભળતા હતા, એમનો કહેવાય કે અનુભવ કે મારામાં ક્રોધ ઓછો થતો જાય છે. તો આ કઈ રીતના થાય? જેમ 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 આપણને ખબર પડે કે ભાઈ જો હું ક્રોધ કરીશ ને તો તમો ગુણમાં મારું જે કઈ કાર્ય છે કેવું થાય? તમો ગુણમાં થાય. તમો ગુણ થી શું થશે? તો કે અધમથી અધમ યોનિ તો પ્રાપ્ત થશે, તો પછીની વાત છે. પણ પેલા તો આઈને શરીરે આપણું બગડશે ક્રોધના કારણે, અને ભક્તિમાં આપણે ઉન્નત નહીં થઈ શકીએ. નામ જપમાં મન ના લાગે. તમને ખબર છે, જે દિવસે આપણે કોઈ સાથે ઝઘડો થયો હોય, બોલાચાલી થઈ હોય ને, પછી તમે માળા લઈને બેસજો, તમને કૃષ્ણ ક્લિક જ નહીં થાય. તમારે સતત મનમાં ઓલો ઝઘડો જ ચાલતો, એને મને આમ કીધું હતું, એને મને તેમ કીધું હતું, હું આમ કહી દઈશ, હું તેમ કહી દઈશ, આમ કરી લઈશ. મગજમાં તો આ જ રટણ ચાલે, બરાબર. તો મુનિઓને પણ સિદ્ધિ કરે એવું એ જ્ઞાન. તો ભગવાન એમ કે છે કે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી, કારણ કે આપણે તો ઊંધા વૃક્ષમાં છીએ. વાસ્તવિક રૂપ છે, વાસ્તવિક સ્વરૂપ છે એ વિરોધી સાઈડમાં છે. આ જગતમાં અનુભૂતિ નથી કરી શકાતી. કોઈ પણ નથી સમજી શકતું કે આનો આદિ ક્યાં છે, આ વૃક્ષનો આદિ શરૂઆત ક્યાં, અચ્છા અંત ક્યાં છે, આધાર ક્યાં છે, કોઈને ખબર નથી પડી શકે. પરંતુ નિશ્ચયપૂર્વક, પરંતુ મનુષ્ય સુદ્રઢ વાળા મૂળ વાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્ર વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવાનું. કયું શસ્ત્ર વાપરવાનું કે છે ભગવાન એ સલાહ આપે છે? વિરક્તિનું શસ્ત્ર. વિરક્તિ એટલે શું? વૈરાગ્ય અને વિરક્તિ વચ્ચે શું તફાવત છે? બોલો. આસક્તિ દૂર કરવી પ્રભુજી, ઇન્દ્રિય વિષયોને દૂર કરે એટલે વિરક્તિ, એનો વિરુદ્ધ શબ્દ છે. બરાબર છે. અને વૈરાગ્ય કોઈ પ્રકાશ પાડી શકે? વૈરાગ્ય, હરે કૃષ્ણ, બોલો. વૈરાગ્ય એટલે આપણે બધું છોડીએ ને એ, અને વિરક્તિ એટલે જાતે બધું છૂટી જાય. ભૌતિક જગત આપણને, હા, એનાથી આપણને જાતે જ એમાં મન ના લાગે ભૌતિક જગતમાં. ખૂબ સરસ, ખૂબ સરસ દર્શનાજી. જો વૈરાગ્ય છે ને, એના માટે આપણે પ્રયત્ન કરવો પડે. નવા આપણે ભક્તો હોય ને, તો ડુંગળી લસણ છોડવા માટે બહુ મહેનત કરવી પડે. ઘણા બધાને વ્યસન હોય, તમાકુ પાન માવા છોડવા માટે મહેનત કરવી પડે, એને વૈરાગ્ય કહેવાય.
શરૂઆતમાં જરૂરી છે, આ પણ કરવું જોઈએ. ધીમે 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 જેમ તમે નામ જપ કરતા જાવ ને, નામ જપ કરીએ, કૃષ્ણને આપણે સેવા કરતા જાય, ભોગ લગાડ, એમ કરતા કરતા વિરક્તિ આવે. અને જયારે વિરક્તિના સ્ટેજમાં હોય ને, તો પછી સામે કદાચ ડુંગળીની કોઈ પ્લેટ મૂકી દે ને, તો તમને એમ થાય કે ના ના, આ તો મારા કૃષ્ણને અર્પણ ના થાય, તો મારે આ ના ખાવું જોઈએ. તમને મનમાં ઈચ્છા ના થાય. મનમાં તમે જો ઇસ્કોનના ઘણા બધા ભક્તો છે, જનરલી અભક્તોના હાથનું જમે જ નહીં. પછી સામે ભલે 56 ભોગ પકવાન પડેલા હોય, કોઈ દિવસ નહીં. ઇવન રિસેપ્શનમાં જાય, ઘણી વખત બહુ એવું હોય, ફરજિયાત હોય તો ક્યાંક હાજરી આપવી પડતી હોય, તો હાજરી આપે, પણ તમે જો જમે નહીં, હાજરી આપીને જતા રહે. કારણ કે અભક્તોના હાથનું હોય, ખબર છે કૃષ્ણ જમ્યા નથી, ઓટોમેટિક વિરક્તિ. ઓટોમેટિક એવું ને કે ના ના ના, અંદર તો બહુ ઈચ્છા છે, કાશ થોડોક ટેસ્ટ કરી લઉં, આજુબાજુ વાળા જોવે છે એટલે ખવાય નહીં, કારણ કે તિલક કરેલું છે, કંઠી માળા પહેરેલી છે, વળી કોઈક જોશે તો તરત કહેશે પ્રભુજી તમે ડુંગળી લસણ, બરાબર, એવું નહીં, નેચરલી, બરાબર. તો વિરક્તિનું કાપી નાખવું જોઈએ. ત્યાર પછી એને એવા સ્થાનની શોધ કરે. અચ્છા, વિરક્તિ લઈ, વૈરાગ્ય લઈ અને હિમાલયની ગુફામાં જતું રહેવાનું, બસ પૂરું. સંસાર આરે મારે કઈ લેવા દેવા નથી, મારી પત્ની, મારા બાળકો, બસ પૂરું. આવું ભગવાન કે નહીં. ત્યાર પછી એને એવા સ્થાનની શોધ કરવાની. કેવા સ્થાનની? તો કે જ્યાં ગયા પછી પાછું આવવાનું નથી. આ જગતમાં એવું કોઈ સ્થાન છે જ્યાં ગયા પછી પાછું ના આવવું પડે? આ જગતની અંદર કોઈ છે? ભૌતિક જગતમાં એક પણ સ્થાન એવું નથી, બરાબર. તો આ એક જ સ્થાન એવું છે, યમ પ્રાપ્ય ન નિવર્તન્તે, એવું 8મા અધ્યાયમાં ભગવાને કીધું હતું. યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. અને આજે કે છે ભગવાન, યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ, કે મારું ધામ એવું છે કે જ્યાં ગયા પછી કોઈ પાછું આવતું નથી. તો આવા સ્થાનની શોધ કરવાની. કયું? ગોલોક વૃંદાવન ધામ. અને ત્યાં ગયા પછી શું કરવાનું? ત્યાં ગયા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ. પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? અર્જુનજી કહે છે ને, પરમ બ્રહ્મ પરમ ધામમ, 10મા અધ્યાયમાં. બ્રહ્માજી બ્રહ્મ સંહિતા 5.1માં કહે છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ, કે છે બ્રહ્માજી, શિવજી બધા જ એકમત થઈને, બધા શાસ્ત્રો એકમત થઈને કે છે પૂર્ણ પુરુષોત્તમ પરમ ઈશ્વર, પરમ નિયંતા. શિવજી પોતે શબ્દ વાપરે છે, વાસુદેવ છે, પરમ નિયંતા છે, શ્રીમદ ભાગવતમ સ્કંદ 4 રુદ્ર ગીતની અંદર, બરાબર. તો આવા જે પરમ પુરુષનું શરણ લેવું જોઈએ, કે જેનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે. અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે, 10.8માં ભગવાને કીધું કે નહીં, કે બધું મારામાંથી ઉત્પન્ન થાય છે. તો એનું આપણે શરણ લેવું જોઈએ, તો આપણે ઊંધા વૃક્ષમાંથી બહાર નીકળી શકીએ. પણ આપણે તો અહીંયા જ આપણને એમ લાગે કઈ મજા છે, મજા છે. અરે અહીં બહુ પ્રોબ્લેમ છે. તમે જો, તમારી સામે એક તફાવત આપેલો છે, ભૌતિક જગત, આધ્યાત્મિક જગત વચ્ચેનું. ભૌતિક જગત કેવું છે? વાસ્તવિક છે. એવું નથી કે ભાઈ આ મિથ્યા છે. ઘણા બધા એમ કે નહીં, આ જગત તો મિથ્યા છે, બ્રહ્મ સત્ય જગત મિથ્યા. મિથ્યા નથી. બ્રહ્મ સત્ય, જગત અશાશ્વત. જગત કેવું છે? શાશ્વત નથી. મિથ્યા એટલે કે કલ્પના નથી, ભગવાને સ્વયં બનાવેલું છે આપણા ઉપર કૃપા કરીને, કારણ કે આપણે ભોગવવું હતું એટલે ભગવાને બનાવ્યું આપણે. મિથ્યા નથી, પણ કેવું છે? અશાશ્વત છે. તો અસ્થાયી છે. ત્યારે ભગવાનનું ધામ કેવું છે? યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ, કાયમી છે. પછી ભગવાનના ધામમાં સાચો પ્રેમ છે અને અહીંયા વાસના છે. હું તને ભોગવું, તું મને ભોગવ. આના સિવાય જગતની અંદર બીજું ખરેખર કઈ નથી. કોઈ પણ સંબંધની અંદર કઈ ને કઈ સ્વાર્થ રહેલો છે. ત્યારે ભગવાનને સ્વાર્થ નથી. ભગવાન આપણા ઉપર અહેતુકી કૃપા કરવા માટે અહીંયા આવે છે, લીલા કરવા માટે આવે છે, કારણ કે પ્રેમ છે એમ. એક જેમ પ્રેમાળ પિતા હોય ને, એવો આપણને પ્રેમ કરે છે. સાચું સુખ ધામમાં છે. અહીંયા જે છે સાચું સુખ નથી. આપણે એવું લાગે કે અહીંયા બહુ મજા આવે છે, બહુ સાચું સુખ છે અને અહીંયા આનંદ છે. હવે વિચાર કરો કે આપણું સુખ ટકતું નથી. આપણે એમ લાગે, અત્યારની જનરેશનની વાત કરીએ તો એમ લાગે કે ના ના, એપલ નો મોબાઈલ હોય ને, અત્યારે લગભગ 14, બરાબર, એપલ 14 પ્રો, તો કે એ હોય તો મને ખૂબ જ સુખ પ્રાપ્ત થઈ જાય. પપ્પા લઈ દો ને, લઈ દો ને. પપ્પા લઈ દે, 1.5-2 લાખ રૂપિયાનો આવતો હશે, આઈ થિંક, લઈ દે. 2-4 મહિના થાય ને તેમાંથી એનું સુખ, 2-4 મહિના આમ તો નથી થતા, તેમાંથી એનું માઇન્ડ ડાયવર્ટ. તો હવે એમાં સુખ નથી મળતું. આપણે ખાવાની વાત કરીએ તો આપણને એમ થાય ગુલાબ જાંબુ મને બહુ ભાવે છે, ઘણા બધાને ભાવતા હોય. ઘણા બધા 10-10 લાડુ ખાઈ જાય. હમણાં એક પેશન્ટ મારી પાસે આવ્યું 2-3 દિવસ પહેલા. દાદા હતા, મોટી ઉંમરના, ઓપરેશન આવી પરિસ્થિતિ. તો દાદાને મેં કીધું કે ખાવા પીવામાં થોડો કંટ્રોલ રાખજો, તીખું તળેલું, રીંગણા, બાજરો, મરચા, અને બહુ સ્વીટ ના લેવું, ગળ્યું વસ્તુ. તો કે ના ના, બહુ નથી લેતો. એ કે કંટ્રોલમાં તો લઈ શકે. મેં કીધું હા, કંટ્રોલમાં લઈ શકે. કેટલું લ્યો?
તો કે બસ કે 10-12 લાડવા જોઈએ કે ભાઈ એનાથી જાજા ના ચાલે, કંટ્રોલ 10-12 લાડવા આખું ઘર અમારું જમી લે 2 ટાઈમ 10-12 લાડવા. દાદા 10-12 લાડવામાં તો તકલીફ પડશે, સુગર બરાબર હિલિંગ નહીં થાય, ડાયાબિટીસ વધશે. તો કે પણ એટલું તો જોઈએ ને પ્રભુજી કે ડોક્ટર સાહેબ એટલું તો જોઈએ ને કે પેલા કે અમે 20-20 લાડા કે ડોલ ભરીને મૂકી દેતા, ડોલ ભરીને. હવે વિચાર કરો કે આપણને એમ થાય કે એમાં સુખ છે, પણ તમે પેલા લાડવામાં એને જે સુખ મળતું હોય બીજામાં ના મળે, બીજામાં જે મળતું હોય ત્રીજામાં નહીં મળે. જે પેલા લાડવામાં જે ટેસ્ટ ની જે સુખ ની અનુભૂતિ થાય ને એ 11મા લાડવામાં ના. 11મું આપો તો ના ના બસ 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 હવે જગ્યા નથી, હવે તો ઉલટી થશે, હવે બસ બસ કાંઈ સુખ ક્યાં ગયું. આપણને એમ છે કે સુખ છે તો સુખ ક્યાં ગયું. કપડામાં આપણને એમ થાય કે આ કપડા મને મળી જાય તો હું બહુ સુખી છું. 1 વાર પહેરીએ, 2 વાર પહેરીએ, 3જી વાર તો કે ના હવે તો આ કહેવાય આઉટડેટેડ થઈ ગયું, આની ફેશન જતી રહી છે. ખાસ તો માતાજીઓમાં બહુ એવું છે, આપણે તો ફેશન જાય જ નહીં. એકનો જબ્બો પહેરો હોય તો એ 10 વર્ષ સુધી જબ્બાને કોઈ દી ફેશન જ ના જાય. એમાં ધોતીની કોઈ દી ફેશન ના જાય. ધોતીનું સૌથી મોટી ખાસિયત શું ખબર છે? તમે જાડા થાવ, તમે પાતળા થાવ, તમે લાંબા થાવ, ટૂંકા થાવ, એ કોઈ દી પ્રશ્ન જ ના આવે કે આ મને ધોતી ટૂંકી થાય, કોઈ દી પ્રશ્ન નહીં. અને ધોતીના કેટલા મલ્ટિપલ યુઝ છે. ધોતી તમે પહેરી લો, પછી કદાચ આછી થઈ જાય તો 2 કટકા કરી નાખો, ટુવાલ તરીકે વાપરી લો, 4 કટકા કરી નાખો, નેપકિન તરીકે વાપરી લો. પછી ઓલું કાર સાફ કરવા, કારણ કે કોટન, પ્યોર કોટન. તમે ઓલું મિરર સાફ કરવા માટે આપણે ફેશન જાતિ. માતાજીઓને બહુ પ્રોબ્લેમ પડે. આ વર્ષે કપડા લઈ દે, નેક્સ્ટ વર્ષે તો કે આઉટડેટેડ. ગોદડી બનાવવા. હા, છેલ્લે તો ગોદડી બનાવી નાખે. આ જો માતાજી કે છે મૂકે નહીં, આપણે ગુજરાતીઓ તો બિલકુલ ના છોડે, છેલ્લે ગોદડું બનાવી નાખે, વચ્ચે આમ પાથરી નાખે. બરાબર. તો રિસાયકલિંગ સાચું સુખ નથી. આપણને એમ લાગે કે સુખ છે, કામ ચલાવ સુખ છે, સાચા સંબંધો નથી. આ સંબંધો કેવા છે? આપને એમ લાગે કે પત્ની બહુ પ્રેમાળ છે, મિત્ર બહુ પ્રેમાળ છે, બધું બરાબર છે, પણ ક્યાં સુધી? એક વખત આ શરીર છૂટી ગયું, આમાંથી ચેતના આત્મા નીકળી ગયું ને, એટલે આ જ બધા પ્રેમાળ રિલેટિવ આપણા બધાને ઉતાવળ થશે કે જલ્દી કાઢો. એમાં જો 2 કલાક લેટ થઈ જાય તો 12 બધા રિલેટિવ આવીને બેઠા હોય, બધા ઉકળવા માંડે. કેટલીક વાર હોય, આટલું વહેલું શું કામ બોલે? મેં અનુભવ કરેલો છે. બોલો, ઇવન માણસો સ્મશાનમાં જાય ને ત્યાં ભગવાનનું નામ નથી લેતા. કીર્તન અત્યારે તો એવો ટ્રેન્ડ થઈ ગયો છે કે ત્યાં જાય ને ત્યાં બેઠા બેઠા મોબાઈલ મથતા હોય. તમે વિચાર કરો, કોઈકની ચિતા સળગતી હોય તો આપણે 2 ભગવાનનું નામ નથી લઈ શકતા. બરાબર. કામ ચલાવ સંબંધો છે, બધા કેવા છે? કામ ચલાવ. ખાલી અત્યારે એમ ફોર્માલિટી કે ભાઈ હું જઈ આવું ને તો એને એમ થાય આવી ગયા, બસ એને એમ થાય ને એટલા માટે આ બધું થાય છે. અંદરથી કોઈ પણ પ્રકારનો ભાવ કે પ્રેમ નથી. લગ્ન પ્રસંગમાં જવાનું હોય ને તો બસ એને એમ થાય કે આવી ગયા, વ્યવહાર સાચવવાનું છે, બસ આવા સંબંધો. ત્યારે ભગવાન સાથે આપણો સંબંધ એવો છે કે અધમથી અધમ પાપ કર્મ કરી અને નીચલી યોનિઓમાં જાય ને, ભગવાન કે છે હું સાથે આવું છું. ગમે એટલો પ્રેમાળ મિત્ર છે, નથી સાથે આવી શકતો ને. શરીર છૂટી જાય પછી સ્મશાને આપણને મૂકી દે, વાત પૂરી થઈ ગઈ, કોઈ ભેગું ના આવે. કૃષ્ણ કે હું આવું છું. ત્યાં કોઈ ઉદાસી નથી ભગવાનના ધામમાં. અહીંયા વારંવાર કોરોના, ટાઈપ 1, ટાઈપ 2 વેરિયન્ટ, પહેલો, બીજો, ત્રીજો, ચોથો, ચાલુ ન્યૂઝ ચાલુ કરો એટલે ટેન્શન ચાલુ. આવું છે કોરોના. શેર માર્કેટ ગબડી જાય તો બિચારા કેટલાય બરાબર હેરાન થઈ જાય, દુઃખી થઈ જાય, હેલ્થ બગડી જાય, કંઈક ને કંઈક ઉદાસી છે. અને 4 વાસ્તવિક સમસ્યાઓ ભગવાનના ધામમાં ગેરહાજર છે. આપણા ધામમાં, મતલબ આપણા ધામ તો ના કહેવાય, આપણા જગતની અંદર હાજર છે. કઈ 4 વાસ્તવિક સમસ્યા છે ભાઈ? બોલો. જન્મ મૃત્યુ જરા વ્યાધિ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. 13મા અધ્યાયમાં 8 થી લઈને 12 શ્લોક જ્ઞાનની વ્યાખ્યામાં ભગવાન કહે છે કે આમાં દુઃખ છે, જોવાનું છે, પણ આપણે જોતા જ નથી. જન્મમાં દુઃખ છે, મૃત્યુમાં દુઃખ છે, ગડપણમાં દુઃખ છે, વ્યાધિ બીમારીમાં દુઃખ છે. અહીં ડોક્ટરો છે, ઇન્જેક્શનો લઈને બેઠા છે, આપણને એમ થાય કે બહુ મજા છે, બહુ આનંદ છે. તો બહુ તકલીફ છે આ જગતની અંદર. તો પ્રયત્ન કરવો જોઈએ કે સાચું સંગઠન, સાચો સંબંધ આપણને પ્રાપ્ત થાય, અને એ છે આપણા પરમ પિતા, પરમ કૃપાળુ શ્રી કૃષ્ણ, અને આપણા ખૂબ જ કૃપાળુ, ખૂબ જ મર્સીફુલ એવા શ્રીમતી રાધિકા રાણી, આપણી માં. બરાબર, આપણી રાહ જોઈ રહ્યા છે. ભાગવતમ વાંચો, ભાગવતમના બધા ભક્તોના ચરિત્ર વાંચો, અને એમાં ભગવાન જે કહે છે, ઉદ્ધવજીને જે કઈ સમજાવે છે, આ બધું આપણે વાંચીએ તો આપણે કૃષ્ણ છે ને એ બહુ જ વ્યાકુળ છે આપને ત્યાં લઈ જવા માટે. તો ભગવાન કૃષ્ણ વારંવાર રામચંદ્રજી તરીકે આવે, વામનદેવ તરીકે, પરશુરામ તરીકે,
અલગ અલગ ઇન્કાર્નેશન લઈને આવે. તો વિચાર કરો, દરેક યુગમાં ભગવાન આવે છે, એને જરૂર છે એનો દુષ્ટો, આપણે વાત કરી હતી ચોથા અધ્યાયમાં કે ભગવાને દુષ્ટોનો સંહાર કરવા માટે રાવણને મારવા માટે આવવું પડે, કંસને વધ કરવા માટે આવવું પડે? નહીં, જરૂર નથી. આવે છે આપણા માટે કે આપણે એને ઓળખીએ. જો કૃષ્ણ ના આવ્યા હોત તો આજે ચર્ચા કેમ કરે? આપણે કઈ રીતના આપણે એની લીલાઓની ચર્ચા કરી શકતા? તો પોસિબલ ના બને. કઈ રીતના આપણે ઓળખીએ? તો ભગવાન આટલા માટે. આ એક જ કારણ છે કૃષ્ણનું અવતરિત થવાનું, રામચંદ્રજીનું આવવાનું. બાકી બધું એની સાઈડની એક્ટિવિટીઓ છે, મનોરંજન છે ભગવાન માટે, બાકી કાંઈ જ નથી. બરાબર? તો આપણે પણ પ્રયત્ન કરવો જોઈએ ભગવાનને સમજવાનો, તો આપણને ધામની એક દિવસ ચોક્કસ પ્રાપ્તિ થશે. ભલે સ્ટેપ બાય સ્ટેપ પ્રાપ્ત થાય, પેલા નિત્ય લીલા પ્રવિષ્ટ કરીએ, ભગવાનના પાર્ષદ બનીએ, ભગવાનના દાસના દાસ ક્યાંક આપણે બની જાય ને તો આપણું જીવન છે સફળ થઈ ગયું ગણાય. બરાબર? તો તમે બધા પિક્ચર જોવો છો, ધામના પિક્ચર છે. શીલ પ્રભુપાદજીએ એમના જે શિષ્યોની બાજુમાં બેસી અને શીલ પ્રભુપાદજી વર્ણન કરતા ગયા, અને એમના જે શિષ્યો હતા ને, ફોરેનર્સ બધા, એ ડ્રોઈંગ કરતા ગયા. આ બધા હાથે ડ્રોઈંગ કરેલા પિક્ચર છે. ઇસ્કોનના બધા પિક્ચર છે, બધા કોપીરાઇટ છે, તમને ખ્યાલ છે ને? આ બધા પિક્ચર નો બીબીટી નો કોપીરાઇટ છે, ભક્તિવેદાંત બુક ટ્રસ્ટ ના આ બધા કોપીરાઇટ છે. કારણ કે શીલ પ્રભુપાદજી પોતે બોલી અને એના ભક્તોએ લખેલા છે, શિષ્યોએ લખેલા. બાકી એ ફોરેનરોને ક્યાંથી ખબર કે ધોતી કેમ પહેરાય, મુકટ કેવું હોય, ઘૂઘરાળા વાળ કૃષ્ણના કેવા હશે, બાંસુરી કેવી હશે, થોડી ખબર હોય ફોરેનરોને. શીલ પ્રભુપાદજી ક્યાંથી આવેલા હતા? ગોલોકમાંથી. તો એ તો બધું જોઈને આવ્યા હતા. ગોલોકમાં આવું જ છે, હું બોલું છું તમે લખતા જાઓ, હું બોલું છું તમે દોડતા જાઓ. આ બધા પિક્ચરો ઓરિજિનલ પિક્ચર છે, એમ કહી શકાય. ઓરિજિનલ ગોલોક વૃંદાવન ધામના પિક્ચર છે, શીલ પ્રભુપાદજી આપને કૃપા કરીને આપ્યા છે. હવે અહીંથી ભગવાન કહે છે 6થા શ્લોકમાં, ન તદ્ભાસતે સૂર્યો ન શશાંકો ન પાવક યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. ઘણા બધા એમ કે ભગવાનના ધામનું ક્યાં વર્ણન છે? ભગવદ્ ગીતામાં તો છે જ. અહીંયા તો હજી હું તમને એમ કહું કે ભગવદ્ ગીતામાં ભગવાન એના ધામનું વર્ણનને એક ઝલક આપે છે. પણ હજી ધામનું વર્ણન તમારે જાણવું હોય, સાંભળવું હોય, તો તમારે બ્રહ્મ સંહિતા વાંચવી જોઈએ. બ્રહ્મ સંહિતાની અંદર બ્રહ્માજી જે ધામનું વર્ણન કરે છે, ફરી ભરીને વર્ણન કરે છે. બરાબર? તો અહીંયા ધામ વિશે કે છે તો શું કઈ ભગવાનને માર્કેટિંગની જરૂર છે કે ભગવાનને આપણે જેમ ફોલોવર્સ બનાવવાના છે કે ભાઈ ફેસબુકમાં બરાબર આટલા ફ્રેન્ડ છે ને ઇન્સ્ટાગ્રામમાં ભગવાન એટલા માટે આવે છે? નહીં, બહુ પ્રેમ કરે છે. આપણી કલ્પના ના કરી શકીએ ને એટલું આપણને પ્રેમ કરે છે, અને કહે છે કે આવી જાને દીકરા, ક્યાં સુધી તું અહીં ફસાઈશ, ક્યાં સુધી અહીં હેરાન થઈશ? તું એના માટે નથી બનેલો. આ ભૌતિક જગતના દુઃખ અને સુખ તુચ્છ સુખ કહેવાય, આવા ભોગવવા માટે તું બનેલો નથી. તું આવી જા. ભગવાન એટલા માટે આવે. તો ભગવાન કહે છે એનું ધામ કેવું છે. શું કામ ભગવાન એનું ધામનું વર્ણન કરે? કારણ કે આપણને એટ્રેક્શન થાય. ના ના, ઓહો, મારા પિતાનું ધામ આવું બધું છે. ભૌતિક જગતમાં જો કોઈ પ્રત્યે આપણે પ્રેમ થાય, ખાસ તો અત્યારે આપણે જોઈએ તો ઐશ્વર્ય જોઈને જ પ્રેમ થાય ને. છોકરો છોકરીને જોવા જાય, છોકરી છોકરાને જોવા જાય, તો પેલા વસ્તુ શું ઇન્ક્વાયરી કરે? કેટલા મકાન છે, ક્યાં છે, સિટીમાં છે કે નહીં, ગામડામાં જમીન છે કે નહીં, ઘરની ગાડી છે, ઘરની ફેક્ટરી છે, કેટલું એજ્યુકેશન છે, કેટલી સેલરી છે, જાણે બધું. પછી એમ ભગવાન આપણને અહીંયા એના ધામ વિશે કહેવા આવ્યા છે, જેથી આપણને એના પ્રત્યે પ્રેમ થાય. તો મારું ધામ કેવું છે? ન તદ્ભાસતે સૂર્યો ન શશાંકો ન પાવક. મારા ધામની અંદર સૂર્યની જરૂર નથી, ન શશાંકો ચંદ્રની જરૂર નથી, ન પાવક અગ્નિ અથવા તો વીજળીની પણ જરૂર નથી. અચ્છા, તો ત્યાં ઘોર અંધકાર હશે? ઘોર અંધકાર નહીં. ભગવાનનું ધામ છે સ્વતઃ પ્રકાશિત છે. ત્યાં સૂર્યની જરૂર નથી. ભગવાનનું ધામ એની મેળે આપમેળે પ્રકાશિત છે. અને જે મનુષ્ય ત્યાં પહોંચી જાય ને, યદ્ગત્વા ન નિવર્તન્તે, તે કોઈ દી ત્યાંથી પાછા આવવાનું નામ નથી લેતા. કોઈ નામ લે, અહીંયા આટલા હેરાન થયા હોય, જન્મ મૃત્યુ જરા વ્યાધિ માથાકૂટ, બીજું તો ઠીક, આ લોન ના ચકેડા ચડતા હોય, દર પહેલી તારીખ આવે એટલે ટેન્શન આવવા માંડે, એટલું હપ્તો હવે ઉપડવાનો છે બેંક માંથી, આ બધું ટેન્શન, ગટપણ, ડોક્ટરોની ફીસ વધતી જાય છે ધીમે ધીમે. તો એકવાર ત્યાં ગયા હોય તો આ બધું યાદ રહી કે આ બધું ફરીને આવ્યા છીએ. હવે બિલકુલ હવે ઈર્ષા નહીં, હવે નથી જવું. યદ્ગત્વા ન નિવર્તન્તે. ત્યાં ગયા પછી કોઈ પાછું આવતું માંડ છૂટ્યા હોય કોઈ આવે. આગળ કે છે ભગવાન, આ શ્લોક ની અંદર ભગવાન બહુ ક્લિયર કટ કે છે, મમે વાંશો જીવ લોકે, જીવભૂત સનાતન, કે બધા જ જીવભૂત છે. મતલબ બધા 84 લાખ, હું, તમે, બધા પ્રાણીઓ, વનસ્પતિઓ, બધા દેવી દેવતાઓ, 14 લોકમાં બધા જ, ઇન્ક્લુડિંગ બ્રહ્માજી, ઇન્ક્લુડિંગ પ્રથમ જીવાત્મા બ્રહ્માજી, ઇન્ક્લુડિંગ શિવજી,
મમે વાંશો જીવ લોકે જીવ ભૂત સનાતન, બધા જ મારા અંશો છે. આ બધ જગતમાં બધા જીવો છે મારા કેવા અંશો છે? સનાતન શબ્દ છે, જીવભૂત સનાતન. તો એનો મતલબ એવો થયો કે કોઈ દિવસ કોઈ પણ જીવ એ ભગવાન બની શકતો નથી. આ શ્લોકમાં એકદમ ક્લેરિટી છે કે જીવભૂત સનાતન મતલબ પેલા પણ મમે વાંશો હતા, મતલબ એમના અંશો હતા, બરાબર. આજે પણ આપણે એમના અંશો છીએ અને આગળ અનંત કાળ સુધી, શાશ્વત સમય સુધી આપણે શું રહીશું? મમે વાંશો. આપણે હંમેશા એના અંશ રહેવાના, એ આપણા અંશી. આપણે માનીએ તોય ભલે, આપણે ના માનીએ તોય ભલે, આપણે એને સ્વામી માનીએ તોય ભલે, જો આપણા પિતા હોય આપણે એને પિતા માનીએ કે ના માનીએ, પિતા જ રહેવાના છે ને, બરાબર. સેમ વસ્તુ છે, આપણા પિતા છે, માનો તોય ભલે ના માનો. જીવભૂત સનાતન, એવો કોઈ સમય નહોતો કે તમે ભગવાન હતા ને પછી તમે મારા અંશ બની ગયા છો. નહીં, હું પહેલેથી જ ભગવાન છું, તમે પહેલેથી જ મારા અંશ છો અને આગળ આદિ અનાદિ કાળ શાશ્વત સમય સુધી તમે મારા અંશ રહેવાના છો. બધ જીવનના કારણે. પણ પ્રોબ્લેમ શું થયો? શું કામ? ક્યાં મુશ્કેલી ક્યાં થઈ? તો કે મન સષ્ટાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરશતી. આપણે બધા અહીંયા આવ્યા ને એટલે 6 ઇન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિય અને 1 મન, આપણે કઠોર સંઘર્ષ કરી રહ્યા છીએ અને જેમાં મનનો પણ સમાવેશ છે. મન અને 5 જ્ઞાનેન્દ્રિયની વાત છે અને એટલા માટે આપણે ફસાઈ ગયા ને આપણે ભૂલી ગયા શું? કે મમે વાંશો જીવ લોકે જીવભૂત સનાતન. બાકી આપણી અને ભગવાનની ક્વોલિટી સેમ છે. અગાધ સમુદ્ર હોય અને એમાંથી એક ડોલ પાણી લઈ લો ને એને લેબોરેટરીમાં મોકલો તો જે અગાધ સમુદ્રની જે કઈ લેબોરેટરી રિપોર્ટ આવે સેમ આવે ને. આમાં જેટલી ખારાશ છે એટલી આમાં ખારાશ છે, આમાં જેટલા મિનરલ્સ છે એટલા મિનરલ્સ આમાં નીકળવાનું. આપણાને ભગવાનનું આવું છે. આપણામાં પણ એ જ સત ચિત્ત આનંદ. આપણે પણ શાશ્વત, ભગવાન પણ શાશ્વત. આપણું પણ મૃત્યુ ના થાય, ભગવાનનું પણ ના થાય. આપણે પણ અવ્યય, ભગવાન પણ અવ્યય. આપણે અજન્મા, ભગવાન પણ અજન્મા. તો ક્વોલિટીની દ્રષ્ટિએ સેમ, ગુણાત્મક એકતા છે. પણ ક્વોન્ટિટીની દ્રષ્ટિએ તો કે ક્વોન્ટિટી એટલે ભગવાન અગાધ સમુદ્ર છે. કેવો? અગાધ સમુદ્ર. ભગવાન વિભુ છે અને આપણે અણુ છીએ. તો ક્વોન્ટિટીની દ્રષ્ટિએ તફાવત છે, બરાબર, યાદ રાખવું જોઈએ. તો આપણે બધા કેવા છીએ? ઓલો ભારેલો ઓલો અગ્નિ હોય, તમે બધા ખાસ તો માતાજી અહીં એક ઉદાહરણ આપ્યું છે કે અગ્નિ હોય એમાંથી તીખારો બહાર નીકળે, દૂર જાય તો ઓલવાઈ જાય ને. તમને બધાને ખબર હશે જૂના જમાનામાં રસોઈ બનાવતો સગડી ઉપર, બરાબર, લાકડાના ઓલા લાકડિયા કોલસા અથવા તો કોલસાની સગડી પેટાવે પછી એના ઉપર જે કઈ બનતું રસોઈ. હવે એ લાલ ઘૂમ જેવા કોલસા થઈ ગયા હોય, લાલ ચોળ, એમાંથી એક કોલસો ઉપાડીને બાજુમાં મૂકી દો તો થોડીક વાર પછી કેવો થઈ જાય? કાળો થઈ જાય, ઓલવાઈ જાય. પછી એક કોલસો પાછો ઉપાડીને અંદર મૂકી દો તો ફરીથી લાલ ટમેટા જેવો થઈ જાય. આપણે બધા એવા છીએ. આપણે બધા સાથે હતા, ભગવાન સાથે, એમના ભક્તો સાથે, પાર્ષદો સાથે. પણ આપણે ના મારે તો જુદું થવું છે. કુદાકો મારીને સગડીની બહાર નીકળ્યા ઓલવાઈ ગયા. એટલે આજ તમે હું બધા કેવા છે? કાળા મોઢા વાળા, ઓલવાઈ ગયેલા. ભલે આપણે બહારથી આપણે સુંદરતા લાગે, ના આમાં ક્યાં કાળું મોઢું છે, તો સૌંદર્યવંત. અરે અંદર શું ભરેલું છે? અંદર આ શરીરમાં બહારથી એટલું એટ્રેક્ટિવ શરીર લાગે, અંદર શું? મલમૂત્ર સિવાય આ શરીરમાં બીજું કઈ છે? ઇવન આપણને ના ગમે. આપણા શરીરમાં ક્યાંક ઇન્સિજન મૂકી, ક્યાંક ચેકો મૂકે ને અને 2 દી પછી આપણને એ જગ્યા જોવી ના ગમે. આપણું જ શરીર છે, આપણને ના ગમે. શું છે? આપણે બહાર નીકળી ગયા એટલે આપણે બુજાઈ ગયા. તો ફરીથી આપણે ભગવાન સાથે જોડાઈ જઈએ. અને જોડવા માટે ઉપાડે કોણ આપણને? ઉપાડીને ફરીથી સગડીમાં મૂકે કોણ? એવું તો કોઈક જોઈએ ને. એ શીલ પ્રભુપાદજી છે. પ્રભુપાદ આવે ને આપણા બધા કેવા કાળા મોઢા વાળા બધાને ઉપાડી ફરીથી સગડીમાં નાખવાની કોશિશ કરે, પણ ના, અમારે નથી જવું. આ ફેંકડો મારીને ચીપિયામાંથી છટકી જવું છે. હરે કૃષ્ણ મહામંત્ર નો ચીપિયો કહેવાય ને, શું કહેવાય? સાણસી, બરાબર, લઈને આવ્યા છે પ્રભુપાદજી. કેટલું ડિસ્કાઉન્ટ આપે? 64 નહીં તો તમે 16 કરો. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે 64 કીધું છે. 64 મિનિમમ રાઉન્ડ, મિનિમમ. આમાંથી કેટલા એવા છે 64 રોજ કરી શકે? 16 નથી થતી, 64 તો તમે કયો છો, બરાબર. તો પ્રભુપાદ આવે, ના ચલો હું કૃપા કરું તમારો ઉપર, તમે એક કામ કરો 16 કરો. 16 ના અમારે 16 નથી, આપણે એ ચીપિયામાંથી છટકી જવું છે. તો પછી હવે તો બરાબર ને, આનો કોઈ ઓપ્શન ખરો? ભગવાન એના ભક્તો દ્વારા એટલી આપણને કરુણા આપે છે છતાં આપણને. હવે આગળના શ્લોકની અંદર ભગવાન આપણને સમજાવે છે કે કઈ રીતે આપણને આગળનું શરીર પ્રાપ્ત થાય. ઘણા બધાને એવા પ્રશ્ન હોય કે જે કઈ કરી રહ્યું છે તો આ શરીર કરી રહ્યું છે, બરાબર છે,
તો પછી આત્માને શું કામ ભોગવવું પડે છે? આત્મા તો ભગવાન જેવી ક્વોલિટી છે. આપણને પ્રશ્ન થાય તો આત્મા શું કામ અલગ અલગ શરીર પ્રાપ્ત કરે છે અને શું કામ દુઃખી થાય છે? તો અહીંયાનો જવાબ છે આ શ્લોકની અંદર કે જેવી રીતે પવન છે સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય. જો પવનની પોતાની કોઈ સુગંધ નથી, પવન ગુલાબ ઉપરથી પ્રસાર થાય તો સામે એની સાઈડમાં ગુલાબની સુગંધ આવે, અને એ જ પવન છે કચરા ઉપરથી પસાર થાય તો સામેની બાજુ દુર્ગંધ આવે. તો એ જ રીતના આપણે 7મા અધ્યાયમાં પરા અને વિશે ભણ્યા હતા, બરાબર? એમાં અપરાશક્તિમાં શું શું આવે બોલો, તમારે કહેવાનું છે. અપરામાં શું શું આવે? બોલો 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 બોલો. સ્થિરતા, ફિક્સપણું, અડગપણું. નહીં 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 નહીં. અપરાશક્તિની અંદર 8 તત્વોની આપણે ચર્ચા કરી. પેરિસેબલ, પંચમહાભૂત તત્વ આવે. પંચમહાભૂત મન બુદ્ધિ અહંકાર. પંચમહાભૂત અને મન બુદ્ધિ અને અહંકાર. એની એક્ઝેક્ટ વર્ડ આપણે ભગવદ ગીતામાં ભગવાન જે કહે છે ને એ મન બુદ્ધિ અને અહંકાર, આપણે એની ચર્ચા અહીં કરવાના છીએ કે મન બુદ્ધિ અહંકાર છે ને એ સોફ્ટવેર છે. આપણે ત્યારે પણ વાત થઈ હતી કે હાર્ડવેર અને સોફ્ટવેર. હાર્ડવેર પંચમહાભૂતનું બનેલું છે અને એની અંદર સોફ્ટવેર છે કયો છે? મન બુદ્ધિ અહંકારનું. આપણે ફસાય છીએ શેના કારણે? મન બુદ્ધિ અહંકાર. જયારે યમપાસ, યમરાજા આવે, યમદૂતો આવે, યમપાસ ફેંકે તો આમાંથી 2 વસ્તુ લઈ જાય છે. એક વસ્તુ એ પડી રહે છે, પંચમહાભૂતનું બનેલું જળ શરીર પડ્યું રહે છે, આત્મા અને એની સાથે સોફ્ટવેર એટલે કે મન બુદ્ધિ અહંકારને લઈ જાય છે. અને એ જે સોફ્ટવેરના કારણે આત્મા જે સોફ્ટવેર ના કર્મો ઉપર પસાર થાય ને એવી સુગંધ એ લેતું જાય છે. સમજી ગયા તમે? મન બુદ્ધિ અહંકારની અંદર જે કર્મ અને જે કઈ ઈચ્છાઓ સંચિત હશે તો આત્મા એ સુગંધ એ કર્મને લઈને આગળનું શરીર પ્રાપ્ત કરી, કારણ કે આત્મા એની સાથે જોડાયેલો છે. એટલા માટે ઓલો રથ તમે યાદ કરો, પાછળ રથમાં આત્મા બેઠો છે, બરાબર? એનો સારથી છે, બુદ્ધિ છે, એની લગામ છે, મન છે, આગળ 5 ઘોડા ઇન્દ્રિય છે. તો આત્મા પાછળ બેઠો છે એટલે ફસાય છે. બુદ્ધિ જ્યાં ત્યાં લઈ જાય છે, ઘોડા ગમે ત્યાં દોડે છે તો આત્મા ફસાય છે. ભગવાન કહે છે કે જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં મન બુદ્ધિ અહંકાર એમાં રહેલા જે કઈ ખ્યાલો અને પછી નવું શરીર ધારણ કરે અને બીજું, બરાબર, એ ત્યાગીને ફરીથી વાંસાંસી જીર્ણાની યથા વિહાય. ભગવાને આ કન્સેપ્ટ આપણને બીજા અધ્યાયમાં સમજાવી દીધો છે. આપણને એમ થાય કે શરીરને કપડા થોડા કહેવાય. હા, કપડા જેવું જ છે. તમે આવજો ક્યારેક હોસ્પિટલ આવજો, હું તમને બતાવે. જેવી રીતના દરજી સીવે ને એ જ રીતના ડોક્ટરો સીવે છે. કપડા જેવું જ લાગે તમને. જેવી રીતના દરજી રફુ કરી દે ને એ ડોક્ટરે રફુ કરી દે છે, સીવી દે છે, બરાબર ને? તો આગળ કે છે કે મૂર્ખ મનુષ્યો નથી સમજી શકતા કે જીવ પોતાના શરીરને કેવી રીતના છોડે છે. મૂર્ખાઓને ખબર નથી પડતી અને એ સમજી નથી શકતા કે પ્રકૃતિના ગુણોનો પ્રભાવ હેઠળ કેવા પ્રકારનું શરીર ભોગવે. આપણે જોયું 14મા અધ્યાયમાં કે પ્રકૃતિના 3 ગુણો આપણે જોયા અને એ મુજબ આપણને આગળનું શરીર પ્રાપ્ત થાય, ઉચ્ચ લોક પ્રાપ્ત થાય, નીચેની યોનિ પ્રાપ્ત થાય. આ બધું જોયું ને? પણ મૂર્ખાઓને આ ખ્યાલ આવતો નથી. જે લોકો ભગવદ ગીતા વાંચે છે, સમજે છે ને ખબર પડી જાય છે કે શું કામ આ શરીર પ્રાપ્ત થયું અને આ જન્મમાં હું કેવા કર્મ કરું તો મને આગળનું કેવું શરીર પ્રાપ્ત થાય. આને જ્ઞાન ચક્ષુ શબ્દ વાપર્યો છે. આ જ્ઞાન ચક્ષુ આપણા વિકસિત થાય જયારે આપણે ભગવદ ગીતા વાંચીએ તો, બરાબર? પણ જેની આંખો જ્ઞાનથી નથી કેળવાયેલી ને, ગમે એટલો પ્રયત્ન કરે તો આ જોઈ શકતું નથી. અત્યારના વૈજ્ઞાનિકો છે બહુ પ્રયત્ન કરે છે. મૃત્યુશયા મતલબ મૃત્યુની નજીક જે કોઈ પહોંચેલું હોય એવી વ્યક્તિ ઉપર બહુ બધા રિસર્ચ ચાલી રહ્યા છે. લેબોરેટરીની અંદર મોટી બધી કાચની પેટી હોય, ઓક્સિજન સપ્લાય અંદર ચાલુ હોય, આજુબાજુ કેટલા બધા માઇક્રો કેમેરા, સેન્સર વાળા કેમેરા મૂકેલા હોય, બરાબર? એવા સાઉન્ડ મૂકેલા, મતલબ એવા માઇક મૂકેલા હોય કે જે એકદમ માઇક્રો સાઉન્ડ પણ કેપ્ચર કરી લે. કેટલું બધું. શું કામ? શું જોવું છે? તો કે આમાંથી શું એવું તત્વ બહાર નીકળી જાય છે કે આ શરીર છે એ તત્વ નીકળ્યા પછી તરત સડવા માંડે છે. એવું કયું તત્વ અંદર હતું કે 60 વર્ષ, 70 વર્ષ, 80 વર્ષ આ શરીર છે એ ચેતનવંતું રહ્યું? દેખાય છે, સંભળાય છે, બોલે છે, ખાય છે, પીવે છે, પચે છે, બધું સિસ્ટમ સુચારુ રૂપે ચાલી 60 વર્ષ, 70 વર્ષ, 80 વર્ષ. અને કયું તત્વ નીકળી ગયું કે અચાનક સિસ્ટમ બંધ? આ શોધવાનો. હા, આત્મા. તમને ખબર છે પણ આ વૈજ્ઞાનિકોને નથી ખબર, ડોક્ટરોને નથી ખબર. ડોક્ટરોને પૂછો તો એ આત્મા વિશે બહુ જાણતા નથી. આત્મા વિશે ખાલી એક જ સ્ટ્રીમ
એક જ એજ્યુકેશન પદ્ધતિમાં ભણાવવામાં આવે. તમને ખબર છે કઈ પદ્ધતિ છે? એક અત્યારે આપણે ભૌતિક જગતમાં એક એવું એજ્યુકેશન પદ્ધતિ છે કે જેમાં આત્મા વિશે ડિટેલમાં નોલેજ આપવામાં આવે છે. ખબર છે? લાઈક એન્જિનિયરિંગ હોય, આયુર્વેદ. બાકી જેટલા એન્જિનિયરિંગની સ્ટ્રીમ છે, મેડિકલ સાયન્સ, MBBS, હોમિયોપેથી, ડેન્ટલ, બરાબર, કેટલી બધી સાયન્સ બધું છે, બરાબર. ધારો કે આપણે LLB, એડવોકેટ, કેટલું બધું છે, CA, પણ એક પણ જગ્યાએ આત્માનું જ્ઞાન નથી. માત્ર ને માત્ર એક આયુર્વેદ એવું જ્ઞાન છે કે જેમાં આત્મા વિશેનું જ્ઞાન આવે છે. એમાં એક્ઝામ પણ હોય છે, એનો સબ્જેક્ટ પણ હોય છે, બરાબર. કારણ કે આ આયુર્વેદ છે, શાશ્વત જ્ઞાન છે. આયુર્વેદ છે વેદોનો ભાગ છે અને ભગવાન દ્વારા આપેલું જ્ઞાન છે. એટલે એમાં આત્મા વિશે સમજાવે. એટલે આયુર્વેદિક ડોક્ટર હોય ને એ માન કે આત્મા છે, પરમાત્મા છે. બાકી કારણ કે જ્ઞાન ચક્ષુ વિકસતા નથી, બરાબર. તો આગળ કે છે કે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ આધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ જોઈ શકે. કોણ આ બધું જોઈ શકે? નેક્સ્ટ શરીર મળશે કે નહીં મળે, બીજો જન્મ થશે કે, તો કે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ આધ્યાત્મવાદીઓ આ બધું જોઈ શકે. અધ્યાત્મવાદીઓ એટલે કે ભક્તિ યોગીઓ, ભક્તો. તમને એમ થાય કે અહીંયા આ શ્લોકના સંસ્કૃતમાં કે ભક્તિ એવું શબ્દ નથી. યતંતો યોગિનશ્ચેન પશ્યંતાત આત્મ અન્ય અવસ્થિતમ. તો અહીંયા યોગીન શબ્દ છે. આપણને એમ થાય કે આ યોગીન શબ્દ છે, તો યોગી નહીં. તો આપણે છઠ્ઠા અધ્યાયના છેલ્લા શ્લોકમાં આપણે ભણ્યા 6.47, કોને યાદ છે? જેમાં ભગવાન ખરેખર યોગી કોણ છે ને એ કહે છે. કયો શ્લોક છે? યોગી નામપી સર્વેષાં મત્કતેનંતરાત્મનાં શ્રદ્ધાવાન ભજતે યો મામ સર્વે વયમત પરમ. યોગિનામપી સર્વેષાં મત્કતેનંતરાત્મનાં શ્રદ્ધાવાન ભજતે યો મામ સમે યુક્તોતમો મત. સમે યુક્તોતમો મત. બરાબર, ખૂબ સરસ ડોક્ટર દિત્યજી. તો યોગી કોણ છે? ખરેખર યોગી કોણ છે? શ્રદ્ધાવાન ભજતે યો મામ મદ્ગતેનંતરાત્મના. બરાબર, કે જે ભગવાનની ભક્તિ કરે છે એ યોગી છે. એટલે અહીંયા યોગીન શબ્દનો શ્રીલ પ્રભુપાદજીએ અનુવાદ આપ્યો છે કે જે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ, મતલબ ભક્તો, બરાબર, જોઈ શકે છે. પણ જેના મન વિકસિત નથી ને એ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી. એને એ પ્રયત્ન કરે તો પણ જોઈ શકતા નથી. ડોક્ટર છે, વૈજ્ઞાનિક છે, કારણ કે ભગવદ્ ગીતા વાંચતા નથી, ભગવાનની સેવા નથી કરતા, તો પ્રયત્ન કરે તો પણ એ જાણી શકતા નથી. આગળના શ્લોકમાં ભગવાન આ જ વૈજ્ઞાનિકોને જવાબ આપે છે. જે લોકો એમ કે છે, જે લોકો એવું માને છે કે ભાઈ આ જગત છે ઓટોમેટિક છે, એની મેળે ફરે છે, તો એના માટે જવાબ છે ગામ વિશ્ય છે ભૂતાની ધાર્યામ અહમ ઓજસા. દરેક ગ્રહમાં ભગવાન કે છે હું પ્રવેશ કરું છું. આપણે ગોલોક ચાર્ટ જોયો હતો ને, ગોલોક ચાર્ટ ની અંદર કયા વિષ્ણુમાંથી અનંત બ્રહ્માંડોની ઉત્પત્તિ થાય છે? બોલો, કયા વિષ્ણુ? મહાવિષ્ણુ. કારણોદક્ષાય વિષ્ણુ. બે એક જ, નામ જુદા, બાકી બે એક જ છે, મહાવિષ્ણુ, કારણોદક્ષાય. કયા વિષ્ણુ છે એ દરેક બ્રહ્માંડની અંદર પ્રવેશ કરી રહ્યા છે? ગર્ભોદક્ષાય વિષ્ણુ. ગર્ભોદક્ષાય વિષ્ણુ. કયા વિષ્ણુ એવા છે કે જે દરેક જીવ, દરેક કણ કણમાં પ્રવેશે છે? ક્ષીરોદક્ષાય વિષ્ણુ. રી બોલ, ખૂબ સરસ. જે લોકો આ ત્રણ વિષ્ણુ વિશે જાણે છે એનો ફરીથી જન્મ નથી થતો, આવું શાસ્ત્ર કહે છે, બરાબર. જરૂરથી જાણવું જોઈએ. અહીંયા ભગવાન કહે છે કે દરેક ગ્રહમાં હું પ્રવેશ કરું છું. દરેક ગ્રહ, ઈચ એન્ડ એવરી, બરાબર. દરેક બ્રહ્માંડ, એની અંદર રહેલા એક એક ગ્રહ, ભગવાન કે હું કણ કણમાં પ્રવેશી જાઉં છું. મારી શક્તિથી પોતાની કક્ષામાં રહે છે. આપણને એમ થાય કે પૃથ્વી, તો કે એ તો ઓટોમેટિક છે. પૃથ્વી ઓટોમેટિક છે, એની મેળે મેળે ફરે છે. આપણા ઘરનો પંખો ઓટોમેટિક નથી ફરતો. ઉભા થઈને સ્વિચ ચાલુ કરો તો પંખો ચાલુ થાય. અને આવડી મોટી પૃથ્વીની મેળે મેળે ફરે, અને અનંત કાળથી સેમ પેટર્ન, બરાબર, અને ફરી રહી છે. કેમ ટકરાતું નથી? શિયાળો આવે, ઉનાળો આવે, ચોમાસું આવે, ત્યારે પૃથ્વીને એમ છે કે ભાઈ આ બધા રવિવારની રજા માણે છે, આજે એક રવિવાર મારે આવવો જોઈએ. મને તમે બધા અઠવાડિયે, મને 15 દિવસે તો આપો એટલીસ્ટ. આવું ક્યારે થયું? 15 દિવસે પૃથ્વી રજા ઉપર, આજે ગોળ ફરવાનું નહીં. વિચાર કરો કેટલા ચક્કર આવતા હશે. આપણે કહેવાય કે 2-4 વખત આમ ફરીએ ચક્કર આવે. આ પૃથ્વી અનંતકાળથી ફરી રહી છે. ભગવાન ફેરવી રહ્યા છે, ઓટોમેટિક નથી, બરાબર. તો
સઘળી અને મારી શક્તિથી એની કક્ષામાં રહે છે. ભગવાન આગળ કહે છે ચંદ્ર થઈને હું સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. બધું ઓટોમેટિક છે, બધું ઓટોમેટિક છે. એક વખત ચર્ચા થતી હતી, ભક્ત એમ કહેતા હતા કે ભગવાન જેવું કાંઈ ન હોય, ઓટોમેટિક છે. ગાય કે દૂધ આપે છે, ઓટોમેટિક છે કે ગાય કે બનેલી જ એટલા માટે છે કે દૂધ આપે, કે જેમાં એવું છે જો કે ગાય ઘાસ ખાય, બરાબર, ઘાસનું પાચન થાય અને દૂધ આપે, ઓટોમેટિક છે કે આમાં બીજું કાંઈ નથી, આમાં કોઈ લોજિક જ નથી, ઓટોમેટિક છે. અચ્છા, તો ઓટોમેટિક છે, ગાય ઘાસ ખાય છે તો દૂધ આપે છે. અચ્છા, તો બળદ ઘાસ ખાય તો બળદ દૂધ આપશે ને? બળદ કઈ રીતના દૂધ આપે? ગાય તો બનેલી જ એ રીતના. અચ્છા, ગાય બનેલી એ રીતના છે, કોને બનાવી? તમારા પિતાજી બનાવવા ગયા હતા એને? કોને બનાવી છે? ગાયને એવી બનાવી કોને કે ઘાસ ખાય તો દૂધ આપે? ભગવાન. એટલે માણસોને આવા તર્ક વિતર્કો હોય, બરાબર. તો અહીંયા કે છે કે જીવન રસ આપો સઘળી વનસ્પતિમાં. એક જ ખેતર છે, એક જ પ્રકારનું પાણી છે, એક જ પ્રકારનું ખાતર છે, એક જ પ્રકારનો વરસાદ, એક જ પ્રકારનો સૂર્યપ્રકાશ, બધું એક સરખું હોવા છતાંય એક ક્યારામાં મરચા વાવી દો, એક ક્યારામાં લીંબોડી વાવી દો, મરચા તીખા લાગે, લીંબોડી ખાટી લાગે. કયા વૈજ્ઞાનિકો ઇન્જેક્શન દેવા ગયા હતા અંદર કે ના ના લીંબુને ખાટા બનાવવાના છે ને મરચાને તીખા બનાવવાના છે, બરાબર? ભગવાન એમાં રસ પૂરે છે. ભગવાન કહે છે કે હું કહેવાય કે ખારો દૂધવા જેવો સમુદ્ર હોય, બરાબર, અને એના કિનારે 100 ફૂટ 200 ફૂટ 500 ફૂટ દૂર એમ, બરાબર, રેતીમાં ઉગેલી નારિયેળી 50 ફૂટ ઉપર, એમાં નારિયેળની અંદર એકદમ કઠોર, ઉપરનું પડ કેટલું બધું કડક હોય, અને એની અંદર મીઠું મધમધતું પાણી કોણ ભરી દે છે? આપણે ભરવા જઈએ છીએ, ભગવાન કરી દે. આપણે તો બરાબર ને માનવું જ નથી, જેને શું કરી શકે? બાકી અહીં કે છે ને પુષ્ણામી ચૌષધિ સર્વા સોમ ભૂત્વા રસાત્મક, હું રસ આપું છું. અચ્છા ભગવાન, રસ તો તમે બધા આપો છો, ભગવાન કે છે કે રસ તો હું બધા આપું છું, ઇવન પચાવવા માટે પણ આપણે સ્વતંત્ર નથી, તમે ને હું. ભગવાન બધો ટેસ્ટ આપે છે. ભગવાન કે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત, બધાના જઠરની અંદર રહેલી જે અગ્નિ છે એને કહેવાય જઠરાગ્નિ. આયુર્વેદમાં ભણવામાં આવે જઠરાગ્નિ. જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ હું છું. પેટની અંદર એક પ્રકારની ગરમી છે, HCl નામનો એક એસિડ છે, બરાબર. એ એસિડના કારણે આપણો ખોરાક પચે છે. લીવરમાંથી અમુક એન્ઝાઇમ્સ છે, ડિર્નમમાંથી અમુક એન્ઝાઇમ્સ છે, બધામાં સિક્રેશન થાય, પેનક્રિયાઝના એન્ઝાઇમ સિક્રેટ થાય, ત્યારે શું થાય? પાચન થાય. તો પાચન કોણ કરે અંદર બેઠા બેઠા? તો કે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત, હું જ છું અંદર બેઠો બેઠો. શ્વાસ પ્રશ્વાસ મારીને 4 પ્રકારના અન્નનું પાચન હું કરું છું. આપણને એમ થાય કે મને બહુ ભાવે છે, હું તો 10 લાડવા ખાઈ જાઉં છું. અરે તો 10 લાડવા ખાઈ જાય, પણ અંદર બેઠા બેઠા પચાવવાનું તો કોને? કૃષ્ણ કે પચાવવું હું. જો રસે આપે, કેટલા કૃપાળુ છે. આપણે બધા ભગોડા છીએ, તમે હું કેવા છે? ભગોડા. આપણે સેવા નહોતી કરવી ને એટલે ભાગીને આપણે અહીંયા આવ્યા. તો કૃષ્ણ અહીંયા કેટલી વ્યવસ્થા કરે છે, અલગ અલગ પ્રકારના ફ્રૂટ, અલગ અલગ પ્રકારના વેજીટેબલ્સ, બરાબર, આપણા માટે બનાવી તો દીધું, અંદર બેસીને પચાવવાનું એને કે પચાવવું એ હું, કારણ કે આપણે એના અંશો છીએ. ભગવાન આપણી સેવા કરી રહ્યા છે આમ જોવા જઈએ તો, બરાબર. એટલે ભગવાન એમ કે છે કે આપણે બિલકુલ સ્વતંત્ર નથી. ઘણા બધા એમ કે હું તમારા કૃષ્ણને માનતો નથી, બરાબર, અથવા હું નાસ્તિક છું. ભગવાન ઇનડાયરેક્ટલી કહે છે કે બહુ નાસ્તિક નાસ્તિક કરે છો, બહુ નથી માનતો કરે છો. ખાલી મારી એક શક્તિ અંદર બંધ કરી દઈશ ને, અહમ વૈશ્વાનરો ભૂતવા વાળી, તું ડોક્ટરો બદલાવતો ફરીશ ને કોઈ ડોક્ટર નિદાન નહીં કરી શકે તારું પાચન શું કામ નથી થતું. અને આજ સુધી હું તમને એઝ અ ડોક્ટર તરીકે પણ કહું, એક પણ રિપોર્ટ એવા નથી કે જે તમારો પાચનનો રિપોર્ટ આપી શકે કે ના ના પહેલા પાચન તમારું 95% હતું અને હવે પાચન છે એ ઘટી ગયું 80% થઈ ગયું. કોઈ ડોક્ટર આવો રિપોર્ટ નહીં આપી શકે. કોઈ ડોક્ટર એવું નથી કહી શકતા ના ના પેલા પાચન તમારું 80% સરસ હતું, મતલબ 80% હતું ને મારી દવાથી 95% થઈ ગયું, ઇમ્પ્રુવમેન્ટ છે. નહીં, કોઈ રિપોર્ટ બનેલો નથી. તમે કહો છો કે મને પચતું નથી એટલે ડોક્ટર દવા આપી દે છે, બાકી કોઈ જેવા રિપોર્ટ થતા નથી. બીજા બધા રિપોર્ટ કરે છે, એન્ઝાઇમના, ફલાણા ઢીકણાના, પાચનના કોઈ રિપોર્ટ આજ સુધી નથી. કારણ કે પચાવે છે કોણ? કૃષ્ણ. એટલે ભગવાન કે છે બહુ નાસ્તિક કરતો ફરે છો, એક દિવસ જો આ શક્તિ બંધ કરી દીધી ને ભાઈ, ડોક્ટર બદલાવતો ફરીશ ને ડોક્ટર એ બધા ગોટે ચડી જવાના છે. હવે આ જે શ્લોક છે 15.15 ખૂબ જ મહત્વનો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક. આમ તો બધા ઇમ્પોર્ટન્ટ છે, પણ આની અંદર ભગવાન એમ કે છે સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ છે.
ઘણા બધા એમ કે કૃષ્ણએ ભગવદ્ ગીતા નથી બોલી. અમુક એવા સંપ્રદાયો છે સમાજમાં ચાલી રહી તેમ કે છે કૃષ્ણએ ભગવદ્ ગીતા નથી બોલી, એ તો એની અંદર એક પરમ તત્વ પ્રવેશ કરી ગયું હતું અને એના મુખેથી ભગવદ્ ગીતા બોલાવી હતી. કા ભાઈ પરમ તત્વ પ્રવેશ કરી ગયું તો તે બાજુમાં ના બેસી શકે ખુરશી નાખીને કે ભાઈ કૃષ્ણ તમે ઉભા રહ્યો, અર્જુનને મારે જ્ઞાન દેવું છે, તમે થોડીક વાર જે કઈ ઘોડા બોડા છે ને કઈ બરાબર લીલું બીલું નાખી દો, રથ બત બરાબર કરવું હોય તો કરી લો. કા તો કે હું પરમ તત્વ છું ને મારે અર્જુનને થોડુંક ભગવદ્ ગીતા શીખડાવી છે. આવું ના કહી શકે પરમ તત્વ. કેમ ભાઈ કૃષ્ણની અંદર પ્રવેશવું પડે? કારણ કે કૃષ્ણ અને પરમ તત્વમાં કોઈ તફાવત નથી. અહીં કે છે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, એ હું જ છું. ભગવાન એમ કે છે એ હું જ છું કે બધાયના હૃદયમાં રહેલો છું પરમાત્મા સ્વરૂપે. બરાબર. અચ્છા, હૃદયમાં બેઠા બેઠા કરો છો શું? સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ છે. સ્મૃતિ આપું છું. શું આપું છું? યાદ શક્તિ. આપણને ઘણી વખત બહુ સારી યાદ શક્તિ હોય તો આપણે ઘમંડ આવી જાય, યાદ રાખવાનું કૃષ્ણ આપે છે. જ્ઞાન, સ્મૃતિ જ્ઞાન. આપણને એમ થાય કે હું બહુ જ્ઞાની છું, એજ્યુકેટેડ છું, તો પીએચડી કરેલો છું, બહુ જ્ઞાની છું. પણ જ્ઞાન તો બેટા ભગવાન આપી રહ્યા છે. સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ છે. સ્મૃતિ અને જ્ઞાન સાથે સાથે અપોહનમ. અપોહનમ એટલે વિસ્મૃતિ, ભૂલી જવું. ભગવાન ભૂલવાડી દે છે. અરે આ કેવું ભાઈ? ભૂલવાડી ના દે તો સારું નહીં. કોની પાસે કેટલા પૈસા માંગતા તે યાદ કરી. શું કામ ભૂલવાડી દેતા હશે? કયો ભૂલવાડે શું કામ? શું જરૂર ભૂલવાડવાની? બધું યાદ રહે ના ચાલે? બોલો, તમારા માટે પ્રશ્ન છે, શું કામ ભૂલવાડે છે ભગવાન? આપણા પ્રિયજનનું મૃત્યુ થાય તો આપણે યાદ ના રહીએ, બહુ જરૂરી હોય છે. સાચી વાત છે. જીવનમાં કેટલા એવા પ્રસંગો, થેન્ક યુ લલિત કુમાર પ્રભુ, ધન્યવાદ. કેટલા એવા જીવનના પ્રસંગો છે ને જેને ભૂલી જવા એ સારા. ખબર છે ને તમને? કેટલાય બધા એવા પ્રસંગો હોય. કોઈ સંબંધમાં ક્યારેક ખટાશ આવી જતી હોય, પ્રિયજન આપણને છોડીને જતું રહે, નાનું એવું પ્રેમાળ બાળક ઘણી વાર આપણને છોડીને જતું રહે, પ્રેમાળ માતા પિતા પણ એક દિવસ છોડીને જતા રહે. આ બધું જ યાદ રહે તો જીવી જ ના શકાય. જીવી શકાય? ના જીવી શકાય. ખૂબ જ અઘરું છે. તો અપોહનમ ચ. પછી વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો. વેદો જાણીને તાર કરવાનું શું છે? ભગવાન કે વેદો ઉપનિષદો પુરાણો વાંચીને શું કરીશ તું? વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો. મને તો જાણવાનો છે. મને જાણવાનું એટલે શું? ભક્તિ કરવાની. વેદાંત કૃત વેદવિદ એવ ચ અહમ. અને વેદાંત કૃત વેદાંત સૂત્રોનું સંકલન કરતા હું જ છું, વેદોનો જ્ઞાતા હું છું. તો આ ભગવાન છે. જ્ઞાન પણ ત્યાંથી આવે છે, વેદો પણ ત્યાંથી આવે છે, બધા એમાં હૃદયમાં બેઠા પરમાત્મા પણ એ છે. એક દિવસ ચર્ચા થતી હતી, તો ચા ની ચર્ચા થતી હતી કે પ્રભુજી તમે એમ કહો છો કે ચા ન પીવો જોઈએ, ભગવદ્ ગીતામાં તો લખ્યું છે કે ચા પીવો જોઈએ. એટલે થોડીક વાર તો હું વિચારવા પડી ગયું કે આવો કયો શ્લોક છે એમાં ચા નું લખેલું છે? મારું તો ધ્યાનમાં ના આવ્યું. 1.5 વર્ષથી લેક્ચર લઉં છું છતાં ખ્યાલ ના આવ્યો. તો એક શ્લોક છે કે હું તમને કહું, પછી બતાવ્યું કે જો સર્વસ્ય ચા અહમ, કે આનો અર્થ શું થાય મને કે ખબર છે? તો શું? તો કે સર્વસ્વ એટલે કે બધાય. તો હા. અને ચા એટલે કે જે ચા પીતા હોય એ. તો બરાબર. અહમ એ કે એની અંદર હું છું. એ કે જેટલા લોકો ચા પીતા હોય ને એમાં એ કે હું છું. કે જો ભગવાને કીધું છે ચા પીવી જોઈએ, કે આપણે વિચાર કરો આવા અર્થે ભગવદ ગીતામાં કાઢવા વાળા માણસો બેઠા. સર્વસ્ય ચા. અહીંયા જો ચા લખ્યું એટલે કે ચા છે પીવાની. ગુજરાતીઓને ચા વગર ચાલે ને, એટલે ગમે ત્યાંથી આવા તુકા કાઢી આવે શાસ્ત્રોમાંથી. લખ્યું છે કે ચા પીવાની. એમ સમજાવવું પડે ભાઈ ને ચા આવું નથી, એ ચ અહમ છે, ચા નથી. આપણે પીએ સવારમાં એ નથી. માણસોને જે જોતું હોય એવું ગોતી લે. તો બિલકુલ ધ્યાન ચૂકશો નહીં. આપણી પાસે એક જ આ મનુષ્ય જન્મ છે, આવું જ માનો. એનું કારણ છે નેક્સ્ટ મનુષ્ય જન્મ એકોર્ડિંગ ટુ શાસ્ત્ર એ રેર છે. રેર છે. અગાધ સમુદ્રમાં એક સાઈડ એક હંસને તરતું મૂકો, બીજી સાઈડ એક લાકડું, અને એમાં આટલો હોલ પાડીને લાકડાને તરતું મૂકી દો. આખા સમુદ્રમાં બીજું કાંઈ જ નથી. એક બાજુ હંસ, એક બાજુ લાકડું. હંસ શોધતું એ લાકડાને શોધી લે અને લાકડામાં રહેલા હોલમાં પોતાનું માથું પોરવી દે. આવી સંભાવના કેટલી? ખૂબ જ ઓછી ને. અગાધ સમુદ્ર છે, અગાધ, ખૂબ જ ઓછી ને. શાસ્ત્ર એમ કે છે કે આના કરતા પણ ઓછી સંભાવના છે નેક્સ્ટ હ્યુમન બોડી મળવાની. કારણ કે કર્મો એટલા બધા ખરાબ છે ને, એટલા બધા ખરાબ છે ને. 84 લાખ યોની આપણા માટે ઓછી પડે એમ છે. બરાબર. તો ધ્યાન નહીં ચૂકશું. જેવી રીતના અર્જુને ધ્યાન નહોતું ચૂક્યું ને, કીધું તું ને શું દેખાય છે? મને પક્ષીની આંખ દેખાય છે. તો આપણને પણ શું દેખાવું જોઈએ? કૃષ્ણ દેખાવો જોઈએ, બીજું કઈ જ નહીં.
ઘણા બધા અલગ અલગ સંપ્રદાયો, અલગ અલગ પંથ સમાજમાં ચાલી રહ્યા છે. તે પોતપોતાના પૂર્ણ પુરુષોત્તમ એસ્ટાબ્લિશ કરવાની હોડ જાણે કે લાગેલી છે. રોજ નવા નવા ભગવાન મૂકી રહ્યા છે. તો 15.19 ની અંદર ભગવાન સ્વયં કહે છે, યો મામેવ અસમૂઢો જાનાતિ પુરુષોત્તમ. ઘણા બધાને એમ થાય કે પૂર્ણ પુરુષોત્તમ કોણ? તો અહીં ક્લિયર કટ લખેલું છે. ભગવાન એમના શ્રીમુખથી બોલી રહ્યા છે કે યો મામેવ, જે મને અસમૂઢો, સંશય રહિત, ડાઉટ વગર શું જાણે? જાનાતી, શું જાણે? પુરુષોત્તમ. પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? તો કે હું છું. આવું કોઈ જો મને જાણી લે ને, સર્વવિદ ભજતી, અને આવું જાણીને જો એ મારું ભજન કરે, ભજતી, આ એમ કે છે કે આવું જાણીને હિમાલયની ગુફામાં જતો રહે, આવું જાણીને વેદો વાંચવા જતો રહે, આવું જાણીને કર્મયોગમાં બરાબર ઊંડો ઉતરી જાય, કે છે નહીં. સર્વવિદ ભજતી, અને ભજે છે. મામ સર્વ ભાવેન ભારત, એ મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે, મારા ભાવને પામે છે. આગળ પણ 7મા અધ્યાય 19મા શ્લોકમાં કીધું હતું ભગવાને, બરાબર. વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ, કે કોઈ વાસુદેવને સર્વ માની લે, કે ઓરિજિન, બધાના ઓરિજિન છે વાસુદેવ, કૃષ્ણ છે, બરાબર. અને એ જ મારા આરાધ્ય છે, એ જ મારા ઈષ્ટ છે. આવો કોઈ મહાત્મા હોય તો ભગવાન કે શું દુર્લભ, દુર્લભ નહીં, શું દુર્લભ. અને અહીંયા એમ કે છે કે કોઈ શંકા રહિત થઈ, સંશય, ડાઉટ વગર. આપણા મનમાં બહુ બધા ડાઉટ છે. મેં કીધું હતું ને, આપણી શ્રદ્ધા તોડી પડી, આપણું એજ્યુકેશન, આપણું અત્યારનું જે કઈ સંઘ, એના કારણે આપણે શ્રદ્ધા જ નથી. આપણે હજી આટલા આપણે લેક્ચર લઈએ ને, કેટલી વખત સમજાવીએ તો હજી માણસોને એમ થાય કે ના ના, આને નહીં પૂજીએ તો અપરાધ થશે, તો આને પૂજીએ નહીં તો અપરાધ થશે. તો મૂળમાં પાણી રેડો ને, પાંદડા પાણી રેડવાની જરૂર જ નથી, અને બધા જ પ્રસન્ન થશે કૃષ્ણની ભક્તિથી. નરસિંહ મહેતા છે, શિવજીના ભક્ત હતા, પરમ ભક્ત હતા. શિવજીને કહેવાય કે ગળે મળીને એ 7 દિવસ સુધી ત્યાં રહ્યા હતા નરસિંહ મહેતા. અને શિવજી સાક્ષાત પ્રગટ થયા, કારણ શિવજી આશુતોષ ને તરત પ્રગટ થઈ જાય, તરત આવ્યા. બોલ બોલ નરસિંહ, શું જોઈએ છે? ભગવાન કાંઈ નથી જોઈતું મારે. તો કે ના ના, બોલ બોલ, તારે શું જોઈએ છે? અચ્છા ભગવાન, બહુ કયો છો, એક કામ કરો, તમને જે ગમતું હોય ને એ તમે આપો, કાંઈ વાંધો, તમારા ઉપર હું છોડું છું. મારા માટે જે તમને એમ લાગે કે ભાઈ નરસિંહને આ આપવું જોઈએ, એ આપો. શિવજી કે ચાલે, કે મને છે ને રાસલીલા બહુ ગમે છે કૃષ્ણની, મને મારા ભગવાનની રાસલીલા જોવી બહુ ગમે છે, ચાલ આપણે, હું તને લઈ જાઉં. અને નરસિંહ મહેતાને લઈ જાય છે રાસલીલા જોવા માટે. ત્યારથી ભગવાન શિવ, દેવોના દેવ મહાદેવ, એને મંત્ર આપે છે, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ કરતા હોય છે. પછી એ કૃષ્ણ ભક્ત બની જાય છે. તો બધા જ દેવી દેવતાઓ, ઇન્ક્લુડિંગ બ્રહ્માજી, શિવજી, કુળદેવી, એવું ઈચ્છે છે આપણી પાસે કે આપણે કૃષ્ણની ભક્તિ કરીએ. કારણ કે એ ભક્ત છે, એ ઓલરેડી શું છે? એ કૃષ્ણના ઓલરેડી ભક્ત છે. અને વૈષ્ણવ હંમેશા શું ઈચ્છે? તમે ને હું, આપણે હજી કહેવાય પણ નહીં વૈષ્ણવ, છતાં આપણે શું ઈચ્છીએ? કે બધા કૃષ્ણની ભક્તિ કરે. કારણ કે એક જ મનુષ્ય જીવન છે, બરાબર. અને જો આ વખતે ચૂકી ગયા તો ફસાઈ જઈશું, આપણે એવું ઈચ્છીએ. તો આ તો વૈષ્ણવ નામ યથાસંભવ, કે જેને પરમ વૈષ્ણવ કહેવાય, જેના આદિ ગુરુ કહેવાય આપણા, એવા શિવજી પણ એમ ઈચ્છે છે કે આપણે કૃષ્ણની ભક્તિ કરીએ, બરાબર. શિવજીના મંદિરે જાય, હનુમાનજીના મંદિરે જાય, દંડવત પ્રણામ કરી અને ખૂબ જ આદ્ર ભાવે એમને કેવું જોઈએ, તમે જેવી રીતના રામના નામમાં, કૃષ્ણના નામમાં લીન છો ને, તો મને પણ એવી ભક્તિ પ્રાપ્ત થાય, મારા ઉપર કૃપા કરો. તો શિવજીને એમ થાય, કે તો હનુમાનજીને એમ થાય કે ના ના, આજે મારો કોઈ યોગ્ય ભગત આવ્યો છે, બરાબર. જાણવું જોઈએ, શાસ્ત્ર વાંચીએ તો આપણને ક્લેરિટી આવે, બરાબર. તો ભગવાન ચૈતન્ય મહાપ્રભુ સ્વયં આવીને કહે છે કે આપણે મહામંત્રનો જપ કરવો જોઈએ, અને શાસ્ત્રો ઉપર કોઈ દિવસ શંકા ના કરવી જોઈએ. આટલું સમજાવીએ, પરંપરામાંથી આવીને બધું સમજાવતા હોય, છતાં આપણને શંકા હોય, ડાઉટ હોય, સતત ડાઉટ હોય, તર્ક વિતર્કો હોય, તો ભગવાન કહે છે કે નહીં, શાસ્ત્રો ઉપર શંકા કરવી જોઈએ નહીં. પ્રભુપાદજી બહુ ક્લિયરલી કહે છે કે કોઈ વ્યક્તિ કદાચ બધા વેદો વાંચી લે ને, પણ એનો જે ગોલ, એનું જે જ્ઞેય છે એ ના જાણે ને, જ્ઞેય એ કૃષ્ણ છે. વેદો વાંચીને અલ્ટિમેટલી કૃષ્ણ શરણાગતિ એ જ્ઞેય છે. બધા જ વેદોનો સાર છે, સર્વ ધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ. આ સાર છે, વેદો, ઉપનિષદો, પુરાણો, આનો સાર છે, બરાબર. તો આ ના હોય તો એ વેસ્ટ ઓફ ટાઈમ. હવે ભગવાન કહે છે કે નિષ્પાપ આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ હતો. આ ભાગ કેવો હતો? અત્યારે આપણે જે ભણ્યા છીએ, જેમાં ધામનું વર્ણન છે, બરાબર, જેમાં આપણી સ્થિતિ, જેમાં ઊંધા વૃક્ષની ઉદાહરણ આપીને ભગવાન સમજાવે છે, આ બધું કેવું છે? તો કે આ તો સર્વાધિક ગુપ્ત ભાગ છે. કેવો? મોસ્ટ કોન્ફિડેન્શિયલ.
માણસો વેદો વાંચીને પણ અહીંયા સુધી નથી પહોંચી શકતા. વેદો ઉપનિષદો પુરાણો વાંચીને કહેવાતા વિદ્વાનો આ કન્ક્લુઝન ઉપર નથી આવી શકતા કે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ છે. સમાજમાં જોઈ રહ્યા છો ને કેટલા બધા સંપ્રદાયો ચાલી રહ્યા છે અને ખબર જ નથી પડતી ભગવાન કોણ છે. પાછો ચર્ચાનો વિષય તો કૃષ્ણ જ હોય છે. હું એ જ તમને કહી દઉં, ભલે ગમે તે સંપ્રદાય હોય એમાં ભગવદ્ ગીતા ભાગવતમ ચર્ચાનો વિષય કૃષ્ણ, પણ કૃષ્ણના સાઈડ લાઈન. તો એ બહુ મોટો ઓફેન્સ છે. શ્રી પ્રભુપાદજી કહે છે સૌથી મોટો અપરાધ છે. તો હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો મોસ્ટ કોન્ફિડેન્શિયલ પાર્ટ મેં તને કીધો છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય તો બુદ્ધિમાન થઈ જશે અને એના પ્રયાસો પૂર્ણ થઈ જાય. આપણે એકચ્યુઅલી અનંત જન્મોથી આપણા એક જ માત્ર પ્રયાસ છે. શું? અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, કે હું કોણ છું. પેલા તો આ, અને પછી તો કે મારો કૃષ્ણ સાથે શું સંબંધ છે, બીજું, અને ત્રીજું તો કે સંબંધ કઈ રીતના હું વિકસિત કરીશ, તો કે અનન્ય ભક્તિ. આ જે ત્રણ જે છે એ આપણા મેઇન પ્રયાસો છે આ જીવનના. અને આ પ્રયાસો ક્યારે પૂર્ણ થાય? તો કે આપણે જાણી લઈએ આ ગુપ્ત ભાગ. ગુપ્ત ભાગ કયો? તો કે પૂર્ણ પુરુષોત્તમનું જે ધામ છે, પૂર્ણ પુરુષોત્તમ કોણ છે, આપણું સ્થાન ક્યાં છે, બરાબર. આ આપણે હંમેશા જાણવું જોઈએ. તો આપણે બધાએ આખા ભગવદ્ ગીતાનો સાર શું છે? ભગવદ્ ગીતાનો સાર છે ભગવાનની શરણાગતિ. ભગવાનની શરણાગતિ એટલે શું? ભગવાનની શરણાગતિ એટલે ભગવાનની ભક્તિ, બરાબર. ભગવાનની ભક્તિ, ભગવાનની સેવા. ભગવાનની સેવા એટલે શું? તો કે ભગવાનના નામનો જપ કરવો. કળિયુગની અંદર શું થઈ શકે? 4 અલગ અલગ યુગ છે, 4 યુગના અલગ અલગ ધર્મ છે, તમને બધાને ખબર છે. સતયુગમાં ધ્યાન, ત્રેતાયુગની અંદર યજ્ઞ, અને દ્વાપર યુગની અંદર અર્ચા વિગ્રહની પૂજા અર્ચના સેવા, અને કળિયુગની અંદર કલો તદ હરિ કીર્તન. ગઈકાલે હું મંદિરે ગયો સાંજે, લગભગ 9:30 10 વાગી ગયા છે. તો રિટર્ન આવતો હતો તો હું જોતો હતો કે એક જગ્યાએ યજ્ઞ ચાલુ હતો. યજ્ઞ ચાલુ હતો અને વૈદિક મંત્રોચ્ચાર ચાલુ હતા. આમાં જે લોકો બ્રાહ્મણ હશે એને ખબર હશે કે વૈદિક મંત્રોચ્ચાર સંધ્યા થયા પછી બોલી નથી શકતા. વેદના મંત્રો ના નિયમો છે. અને પાછા જે ભાઈ હતા ને બ્રાહ્મણમાં નહોતા માનતા, જે યજ્ઞ કરાવતા હતા. હવે ભાઈ યજ્ઞ કઈ રીતના કરતા હતા એ હું તમને કહું. પોતે જાતે બેસી ગયા હતા. જે પાન માવો બધું ચાલુ છે, કારણ કે મંદિર થી લગભગ 4થું 5મું ઘર છે, તમને ખબર. તો એ ભાઈ બેસી ગયા હતા. નહીં ધોતી, નહીં કુર્તો, નહીં તિલક, ખાલી હવન કુંડ બનાવી અને થોડુંક ગામમાંથી વેચાતું ઓલું સમીજ લઈ આવી અને દેશી ડાલડા ઘી લઈ આવી અને ભાઈ હવન કરી રહ્યા હતા. અને ઓલી બુકમાં જોઈને અલગ અલગ દેવી દેવતાઓનું નામ બોલતા હતા, અને સ્વાહા સ્વાહા, અને કેટલાય બધા માણસો બેઠા બેઠા આહુતિ આપી રહ્યા હતા. તમે વિચાર કરો કે વેદ મંત્રો છે, સંધ્યાના સમય પછી એનું ઉચ્ચારણ થતું નથી. કોઈ પણ યજ્ઞ સંધ્યા કાલ પછી નથી થતું. કહેવાય કે આરંભ વહેલો થઈ ગયો હોય અને પછી કન્ટિન્યુ ચાલે તો વસ્તુ જુદી છે, પણ સંધ્યા કાલ આ તો ચાલુ જ. રાત્રે 9 વાગે લોકો સ્ટાર્ટ કર્યું. એટલે કે છે કે આ યુગનો ધર્મ યજ્ઞ નથી, થાય જ નહીં. યજ્ઞ પ્રેક્ટિકલી આ યુગમાં પોસિબલ નથી. તો આ યુગની અંદર એક જ યજ્ઞ પ્રેક્ટિકલી પોસિબલ છે, અને જેનું નામ છે યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી, બરાબર. તો આપણે પણ સાથે મળીને આ યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી વાળો યજ્ઞ કરવો જોઈએ, જે ખરેખર આ કળિયુગનો યુગ ધર્મ છે. તો તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. તો ચલો આપણે બધા પણ સાથે મળીને એક યજ્ઞ